Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Rama, Ram Hare Hare, Hare हरे कृष्ण प्रभु Krishna, जी। Hare Ram, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Rama, Rama Ram, Hare Hare. That Krishna includes everyone, the human society, animal society, bird society, beast. हरे कृष्णा प्रभु जी, प्रणाम। हरे कृष्णा हरे प्रभु जी, कृष्णा प्रभु जी, दंडवत दंडवत प्रणाम। હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ हरे कृष्ण प्रभु जी, શ્રી सादर શ્રી રાધા प्रणाम। ગોવિંદ મંદિર प्रभु કુલાઈ जी, તરફથી दंडवत આપ प्रणाम। સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ ફોર નાઇસ કીર્તન ઉર્મિલા માતાજી એન્ડ બધા વૈષ્ણવોનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. વેલકમ. हरे ઇસ્કોન कृष्ण प्रभु મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ ગીતા લેવલ 1 અધ્યાય 11 ની ચર્ચામાં ભાગ લેવા માટે આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. વેલકમ. હરિસુંદર પ્રભુજી, લતા માતાજી, માનસી માતાજી, प्रभु સુરક્ષા जी, दंडवत માતાજી, प्रणाम। આરતી માતાજી, हरे कृष्ण प्रभु जी, વિક્રમી કૃષ્ણ પ્રભુ, મયુર પ્રભુ, મહેશ પ્રભુજી, નમ્રતા માતાજી, નૈના માતાજી એન્ડ નીલપા માતાજી, શરદ જોશી પ્રભુ, હંસા માતાજી, કૃતિ જોશી માતાજી એન્ડ હિરલ પાઠક માતાજી, તારાબેન, પ્રવીણ મિસ્ત્રી પ્રભુજી, વેલકમ. હરે કૃષ્ણ, સ્વાગત છે આપ સૌનું. શરૂઆત કરીએ આજનું સેશન ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના સાથે મળીને આપણે બધા મંગલાચરણ અર્પણ કરીશું. શ્રી પ્રભુપાદ की जय, गुरु महाराज की जय, भगवान श्री श्री राधा गोविंद की जय. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी
वृषभानुसुते देवे प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णा पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे हरे कृष्णा। हरे वेलकम रतिलाल प्रभु जी, परेश शाह प्रभु जी, मीनाक्षी माता जी, जयंत पटेल प्रभु जी, हरे कृष्णा, शोभना वोरा माता जी, हरे कृष्णा। બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी, धन्यवाद प्रणाम प्रभु जी। વિશાલ પ્રભુ વેલકમ, નીતા માતાજી, કીર્તિ માતાજી વેલકમ, ઓકે, અર્ચના માતાજી, મયુર પ્રભુ કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ, ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું. શરૂઆત કરશું આપણે. ગઈકાલે તો આપણે રિવિઝન લીધું હતું. દંડવત પ્રણામ પ્રભુજી. દંડવત પ્રણામ માતાજી, હરે વેલકમ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બીના માતાજી, તેજલ માતાજી, સ્વાગત છે આપ સૌનું. અત્યાર સુધી આપણે લોકો ચર્ચા કરી ચુક્યા છીએ 10 અધ્યાયની, અને આજે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ 11મો અધ્યાય, વિશ્વરૂપ દર્શન. બરાબર, વિશ્વરૂપ દર્શન તરફ આગળ વધીએ. ભગવાને વિશ્વરૂપ દર્શન અર્જુનને બતાવ્યું. આની પહેલા ભગવાને ક્યારેય વિશ્વરૂપ દર્શન બતાવ્યું નથી. ભગવાને એના બીજા ઇન્કાર્નેશન, બીજા અવતારોમાં પણ નથી બતાવ્યું. પ્રભુ રામચંદ્રજી તરીકે આવ્યા ત્યારે પણ એને જરૂર નહોતી પડી બતાવવાની. ભગવાન આ પહેલી વખત વિશ્વરૂપ દર્શન અર્જુનને બતાવી રહ્યા છે. પણ આની પહેલા એક નાનું વિશ્વરૂપ, તમે કહી શકો મિની વિશ્વરૂપ, એવું ભગવાને એક જગ્યાએ બતાવ્યું છે. ક્યાં બતાવ્યું છે? જશોદા માતાને શાંતિદૂત માટી ભગવાને માટી ખાધી હતી ત્યારે. નહીં, દુર્યોધન ને ત્યાં ગયા ત્યારે. દુર્યોધનને હસ્તિનાપુરની સભામાં, હા, હસ્તિનાપુરની સભામાં ભગવાન જયારે શાંતિદૂત બનીને ગયા હતા ત્યારે ભગવાન ત્યાં મિની વિશ્વરૂપ દર્શન બતાવે છે. અને જશોદા માતાને જે રૂપ બતાવે છે બ્રહ્માંડ, બરાબર, હા, બ્રહ્માંડ રૂપ ભગવાન બતાવે છે. ઓકે, તો વિશ્વરૂપ દર્શન, વિરાટ સ્વરૂપ, આજના આ અધ્યાયની અંદર ઘણા મહત્વના કન્ફ્યુઝન અધ્યાયના અંતે ક્લિયર થાય છે. અમુક કન્ફ્યુઝન લેવલ 1 માં થશે અને અમુક કન્ફ્યુઝન લેવલ 2 માં તમારા ક્લિયર થઈ જશે. બરાબર. હવે ગઈકાલે જે 10મો અધ્યાય હતો એ થિયરી હતી, વિભૂતિ યોગ. અચ્છા, વિભૂતિ જાણવાથી શું થાય? ગઈકાલે આપણે વાત કરી હતી, ભગવાનની વિભૂતિ જાણીશું તો શું થશે? ભગવાન સાથે આપણને આકર્ષણ થશે અને પ્રેમ આકર્ષણ થશે. થશે. આકર્ષણ થશે એટલે પ્રેમ થશે. બરાબર. ઓલો શ્લોક છે ને, ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે શુભ જાયતે, સંગ થશે. બરાબર, સંગાર સંજાયતે કામ, આસક્તિ થશે તો કામ. બરાબર, જ્યાં ભૌતિક જગતનું વિકૃત સ્વરૂપ છે, પણ આધ્યાત્મિક જગતમાં ભગવાન સાથેનો આપણો ઓરિજિનલ પ્રેમ, તો એ જાગૃત થશે. એટલા માટે ભગવાને ગઈકાલે આખો વિભૂતિ યોગ, ભગવાનનું ઐશ્વર્ય આપણને સમજાવ્યું. બરાબર. આજનો અધ્યાય વિશ્વરૂપ દર્શન અલગ અલગ 6 વિભાગમાં વહેંચાયેલો અધ્યાય છે. ભગવાન વિરાટ સ્વરૂપ બતાવવાની વિનંતી અર્જુન કરે છે. અર્જુન ભગવાને વિરાટ સ્વરૂપ બતાવવાની વિનંતી કરે છે. ભગવાન એના વિરાટ સ્વરૂપનું થોડું નાનું એવું વર્ણન કરે છે. એના પછી સંજય વર્ણન કરે છે. પછી અર્જુન પોતાનો જોવાનો અનુભવ છે એ વર્ણન કરે છે. તો આ એક અધ્યાયની અંદર 3 વ્યક્તિ, એક તો સ્વયં ભગવાન દ્વારા એના વિશ્વરૂપનું થોડું વર્ણન થશે. પછી સંજય ને દિવ્ય દ્રષ્ટિ ભગવાન વેદવ્યાસજી આપી હતી, તો એ સંજય શું જોવે છે અને અર્જુન શું અનુભવે છે એ બંને વર્ણન ધૃતરાષ્ટ્રને કરશે. અને પછી અર્જુન જે લાઈવ જોઈ રહ્યા છે એનો અનુભવ એ કહેશે.
તો આમ જોઈએ તો 3 વખત વિશ્વરૂપ દર્શનની ચર્ચા થશે 3 વ્યક્તિ દ્વારા. એટલે અમુક શ્લોકની અંદર તમને અમુક રિપીટ થતું હોય એવું લાગશે. જેમ કે ભગવાનના 1000 હાથ છે, બરાબર, ભગવાનના હજારો મુખ છે. તો 2-3 શ્લોકની અંદર આ સેમ રિપીટ થશે તમે જોશો તો. કારણ કે એકવાર સંજયજી કહેશે, એક વખત સ્વયં ભગવાન કહેશે, એકવાર અર્જુન પણ સેમ વસ્તુ કહેશે કે આ ભગવાન તમારા 1000 હાથ છે. તો ઘણીવાર લોકોને એમ થાય કે કેમ ભાઈ પ્રિન્ટ મિસ્ટેક હશે, સાહિત્યિક એરર હશે, આવું લાગે. પણ ના, બરાબર. એક તો સંજય એ ભગવાનના પરમ આનંદની અંદર સ્થિત છે, બરાબર, એ ભાવની અંદર પહોંચી ગયા છે. એટલે પણ ઘણી વખત રિપીટેશન થાય છે ભગવાનનું ગ્લોરિફિકેશન કરવામાં, પ્રભુપાદ સમજાવે છે. ઓકે. અને અર્જુનનો અનુભવ પછી ભગવાન નું કાલ સ્વરૂપ જોશે અને અર્જુન છે એ થોડા ડરી જશે, ભયભીત થઈ જશે. તો ભગવાન એ સ્વરૂપને ત્યાં પૂર્ણ કરશે અને અર્જુન એને પ્રાર્થના કરશે કે મને આ બીજું સ્વરૂપ બતાવો અને આ સ્વરૂપ બતાવો, અને એની સાથે અધ્યાય પૂર્ણ થઈ જશે. તો આવી રીતના મોટું આ અધ્યાયની અંદર આવવાનું છે, બરાબર. અને આ અધ્યાય અર્જુનજી દ્વારા શરૂઆત થશે. અર્જુન પ્રશ્ન પૂછશે ભગવાનને, અને ભગવાનને અત્યાર સુધીનો જે અધ્યાય સાંભળ્યા એના ફલશ્રુતિ અર્જુન કહે છે. અર્જુન ઉવાચ મદનુગ્રહાય પરમમ ગુહ્યમ અધ્યાત્મ સંજ્ઞિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. હજી તો 10 અધ્યાય પૂરા થયા. 10મા અધ્યાયમાં અર્જુને એવું કીધું કે મને તો ખબર જ છે તમે જ પરમ બ્રહ્મ છો. ગઈકાલે શ્લોક જોયો તો ખબર છે ને, પરમ બ્રહ્મ પરમ ધામમ, મને ખબર છે તમે જ પરમ બ્રહ્મ છો, તમે જ પરમ ધામ છો. તો અર્જુનને તો ખબર હતી કે કૃષ્ણ કોણ છે, બરાબર. જેમ કે કુંતી મહારાણીને પણ ખબર હતી. તમને લોકોને ખ્યાલ હશે મહાભારતની અંદર પ્રસંગ આવે છે, બરાબર, કે યુદ્ધ જયારે એનાઉન્સ થઈ ગયું તો ધૃતરાષ્ટ્ર કુંતી મહારાણી પાસે ગયા અને કુંતી મહારાણીને કહે છે કે ભાઈ તારા 5 દીકરાઓને કહી દે કે મને શરણાગત થઈ જાય, કારણ કે એની પાસે કોઈ શક્તિ છે નહીં, કોઈ રાજાઓ એને સાથ આપવાના છે નહીં, અને એને કૃષ્ણનું સિલેક્શન કર્યું છે, કૃષ્ણ પણ નિશસ્ત્ર છે, તો એ અમારું કઈ બગાડી શકવાના છે નહીં. તો હજી મોડું નથી થઈ ગયું, તારા 5 છોકરાઓને કે 5 પાંડવોને કે મને શરણાગત થઈ જાય તો બચી જશે. કુંતી મહારાણી હસે છે ત્યારે, બરાબર, કે સામે કૃષ્ણ છે અને નિશસ્ત્ર કાફી છે તમારા બધા માટે, કારણ કે તમે એને ઓળખતા નથી. એ શ્રી સ્વયં નારાયણ છે, એ સ્વયં ભગવાન છે, અનંત કોટી બ્રહ્માંડના સ્વામી કૃષ્ણ સામે ઉભા છે, તો મને કોઈ ચિંતા નથી. કુંતી મહારાણીને ખબર હતી કે આજ નારાયણ છે, વિષ્ણુ છે, આજ ભગવાન છે. અર્જુનને ખબર હતી કે આજ નારાયણ છે, વિષ્ણુ છે, ભગવાન છે. એટલે આપણે જયારે પહેલો અધ્યાય આપણે ભણીએ તો આપણે એમ લાગે કે અર્જુન વિષાદમાં પડી ગયા, બરાબર, અર્જુન અજ્ઞાની છે, અર્જુનને કઈ ખબર નથી પડતી, આવું લાગે. ઘણા લોકોએ આવું સમજાવ્યું છે અને ઘણા લોકોએ અર્જુનને નીચા ચિતર્યા છે, બરાબર, કે અર્જુન તો ડરપોક છે, અર્જુનને ખબર નથી પડતી. એટલે અર્જુનનું કોઈ ક્યાંય લગભગ ગ્લોરિફિકેશન બીજા કોઈ કરતા નથી. પણ 10મા અધ્યાય સુધીમાં આવો તો તમને ખબર પડી જવી જોઈએ કે એક તો ભગવાન અર્જુનને કેટલી વખત સર્ટિફિકેટ આપે છે. ભક્તો અસીમે સખા ચેતી અનસૂયવે, આગળ પણ ઘણા સર્ટિફિકેટ ઉપર સર્ટિફિકેટ ભગવાન આપશે અર્જુનને. આના ઉપરથી ખબર પડવી જોઈએ કે અર્જુન કોણ છે. અર્જુનને બધી જ ખબર હતી, તમે પરમ બ્રહ્મ છો, પરમ ધામ છો, પરમ પવિત્ર છો, મને ખ્યાલ છે. ખાલી હું કહું એવું નથી, નારદ, દેવલ, આ બધા ઋષિઓ પણ કહે છે, વેદ વ્યાસજી પણ કહે છે ભગવાન તમે જ છો. તો બધું ખ્યાલ હતો અર્જુનને. અને એ જ અર્જુન અહીંયા 11મા અધ્યાયની શરૂઆતમાં એમ કે છે ભગવાન અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો તમે મને ઉપદેશ આપ્યો છે. અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયો કયા? ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. આ 3 જે સિક્રેટ ભગવદ્ ગીતાના આપણે ગઈકાલે ચર્ચા કરી ચુક્યા છીએ. તો જે 3 સિક્રેટ 9મા અધ્યાયમાં ચર્ચા કરી હતી આપણે, 3 સિક્રેટ અત્યાર સુધીમાં કહેવાય ગયા છે. પહેલું સિક્રેટ ગુહ્ય, ચેપ્ટર નંબર 2. બીજું સિક્રેટ ગુહ્યતર, ચેપ્ટર નંબર 7. ત્રીજું ગુહ્યતમ, ચેપ્ટર નંબર 9. બરાબર. તો 3 સિક્રેટ અત્યાર સુધીમાં ભગવાને કહી દીધા છે. એટલે અર્જુન એમ કે છે કે મદ અનુગ્રહાય, તમે મારા ઉપર અનુગ્રહ કર્યો છે, તમે મારા ઉપર કૃપા કરી છે. મદ અનુગ્રહાય, હું તમારો આભાર પ્રગટ કરું છું. કબૂલ કરે છે અર્જુન, આભાર પ્રગટ કરે છે કે ભગવાન તમે મારા ઉપર કૃપા કરી છે અને તમે મને આ બધું આપ્યું છે. અને આ સાંભળીને મોહોયમ વિગતો મમ, મારો બધો મોહ દૂર થઈ ગયો છે. અર્જુન કહે છે કે મારો બધો મોહ દૂર થઈ ગયો છે, મને મારી ઓરિજિનલ આઈડેન્ટિટી મને યાદ આવી ગઈ છે, જીવે રે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. બરાબર. તો અર્જુન આભાર પ્રગટ કરે છે. આપણે પણ આભાર પ્રગટ કરવો જોઈએ. આભાર પ્રગટ કરવાથી આપણે સામેવાળી વ્યક્તિને કંઈક આપીએ છીએ. શું આપીએ છીએ? કોમ્પ્લિમેન્ટ.
સામેવાળાને સારું લાગે, સામેવાળાને એમ લાગે કે નહીં મારી કદર કરે છે, હૃદય વિશાળ લાગે અને એનાથી સંબંધો છે સારી રીતના ચાલે. બરાબર. તો ભગવાન અનંત કોટી બ્રહ્માંડના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઘણું બધું આપ્યું છે. બરાબર. અને એની આપણી પાસે ફી પણ નથી લેતા. જીબી વાળા લાઈટ ચાલુ કરે તો દર મહિને બિલ આપી જાય છે. બરાબર. પણ ભગવાન એમની શક્તિ સૂર્યનારાયણ દ્વારા આપણને પ્રકાશ આપ્યો છે, જે સવારથી લઈને સાંજ સુધી પ્રકાશિત છે. ભગવાને કોઈ દી આપણને બિલ મોકલાવ્યું નથી. બરાબર. અને નગરપાલિકા વાળા નળનું બિલ મોકલાવી દે છે. ભગવાન વરસાદ આપે છે, નદીઓ છલકાવી દે, ડેમ છલકાવી દે. ભગવાને ક્યારે આપણી પાસે બિલ માગ્યું નથી કે ભાઈ બિલ મને આપો. ભગવાન આપણને અવિરતપણે આપણા જન્મથી લઈને મૃત્યુ સુધી બધા જ જીવો માટે ઓક્સિજન પૂરો પાડે છે. ભગવાને કોઈ દી બિલ ફાડ્યું નથી કે ભાઈ આટલા કિલો બરાબર ઓક્સિજનનો વપરાશ થયો. તમે ખાલી ગણતરી તો કરો કે આખી જિંદગી ઓક્સિજન લીધો એનું બિલ કેટલું બને. અને આપણે લોકોએ તો અનુભવ કર્યો છે કોરોના કાળમાં. કોરોનામાં ઓક્સિજન માટે ગેસના બાટલા બરાબર ઓક્સિજનના સિલિન્ડર ખંભે નાખીને આપણે બધા ફરતા હતા આપણા સગાવાલા માટે. એક એક બાટલો બરાબર જેની કિંમત 300 400 500 હોય એના 10,000 રૂપિયા આપણે ચૂકવ્યા છે. 10,000 રૂપિયા. બરાબર. કે જે સવારથી સાંજ સુધી પણ ના ચાલે એક સિલિન્ડર, એના આપણે 10,000 રૂપિયા ચૂકવ્યા છે. તો ગણતરી કરો કે જન્મથી લઈને આજ સુધીનો ભગવાનનો આપણે કેટલો ઓક્સિજન વાપર્યો છે. કોઈ દિવસ આભાર પ્રગટ કર્યો કે હે કૃષ્ણ તમે કેટલા કૃપાળુ છો, તમે મને સૂર્યપ્રકાશ આપ્યો, તમે મને ઓક્સિજન આપ્યો, કેટલા બધા ફળ ફ્રૂટ આપણને આપ્યા છે, કેટલા અલગ અલગ ટેસ્ટ ભગવાને આપ્યા છે આપણને આટલું સુંદર શરીર આપ્યું છે, આપને આંખ આપી, નાક આપ્યું, કાન આપ્યું, બધું આપ્યું. બરાબર ને? આ બધું આપ્યું, કોઈ દી આપણે આભાર પ્રગટ કર્યું? એક્સિડન્ટ થયું અને નાક તૂટી ગયું હોય અને પ્લાસ્ટિક સર્જન આગળ જોઈ નાકને પાછું રિપેર કરાવવા જાવ તો લાખો રૂપિયા લઈ લે ખાલી રિપેર કરવાના. લાખો રૂપિયા આપણી પાસેથી લઈ લે રિપેર કરવાના. પણ ભગવાને તો આપ્યું છે. કોઈ દિવસ આપણે આભાર પ્રગટ કર્યો? ના. 3 વખત દિવસમાં ભગવાન પ્રત્યે આપણે આભાર પ્રગટ કરવો જોઈએ. યશસ ત્રિસંધ્યમ 3 વખત સૂતી વખતે ભગવાન આભાર પ્રગટ કરવો જોઈએ. ભગવાન આખો દિવસ ખૂબ મુશ્કેલી ભર્યો રહ્યો પણ તમે મારી સાથે હતા ને તો આ દિવસ પાર પડી ગયો. જમતી વખતે ભગવાનને આભાર પ્રગટ કરવો જોઈએ. ભગવાન કેટલા કૃપાળુ છો કે મને તમારો મહાપ્રસાદ મળે છે. બરાબર. અને સવારે ઉઠતી વખતે ભગવાને જરૂરથી ઉઠતા આવે ભગવાનને વંદન કરવા જોઈએ કે ભગવાન ફરીથી તમે મને એક મોકો આજે આપ્યો છે તમારા તરફ નજીક આવવાનો, તમારું નામ લેવા માટેનો. બરાબર. તો આભાર પ્રગટ કરવો જોઈએ. આપણે કૃતજ્ઞ છીએ, આપણે આભાર પ્રગટ કરતા નથી. બરાબર. એક સરસ મજાનો પ્રસંગ આચાર્ય સમજાવે છે કે એક વ્યક્તિ ભગવાન પાસે જાય છે અને ભગવાનને કહે છે કે ભગવાન તમે તો એમ કહો છો કે હું હંમેશા મારા ભક્તોનું રક્ષણ કરું છું. બરાબર. પણ મારે જીવનમાં જયારે મુશ્કેલી હતી ત્યારે તમે મારી સાથે નહોતા. ભગવાન કે એવું તો બને નહીં, હું કોઈ દિવસ મારા ભક્તની હેલ્પ ના કરું એવો આજ સુધીનો કોઈ દાખલો નથી બન્યો. બરાબર. તો કે ચાલો મારી સાથે હું તમને બતાવું. ભક્ત ભગવાનનો હાથ પકડીને સમુદ્ર કિનારે લઈ જાય છે. જો એ કે આ તમારા પગલા છે, આ મારા પગલા છે, આપણે બે જતા હતા પણ હવે જો ધીમે ધીમે આગળ જતા એક જ પગલા થઈ ગયા. જોયું એક પગલા? ત્યારે મારા જીવનનો કપરો સમય ચાલતો તો તમે મને છોડીને જતા રહ્યા હતા. ભગવાન કે બેટા એ એક પગલા છે ને મારા છે અને મેં તને તેડી લીધો હતો એટલે તારા પગલા ના હોય ને, કારણ કે તારો જીવનનો કપરો સમય ચાલતો ત્યારે મેં તને ખંભે તેડી લીધો હતો તો તારા પગલા ના હોય, સ્વાભાવિક છે ને. તો આપણે આ સમજતા જ નથી ને કે ભગવાનની આપણા ઉપર કઈ કઈ કૃપા કેવી રીતના થઈ રહી છે. આપણે તો હંમેશા હું અને મારું માં જ ડૂબેલા છીએ. મમ અને અહમ, મેં કર્યું છે હું જ છું, બસ બધું મારું છે. આપણે જાણતા નથી કે ભગવાન કેટલી કેટલી આપણા ઉપર કૃપા કરી રહ્યા છે. ભગવત ધામની અંદર 2 ઓલી કહેવાય ને ટપાલ બોક્સ છે, લેટર બોક્સ છે. એકની અંદર બરાબર એવા લેટર આવે છે કે ભગવાન મને આ કરી દેજો, ભગવાન મને તે કરી દેજો, આ જોઈ તે જોઈ. એ લેટર બોક્સ ઉભરાય છે. અને બીજું એક લેટર બોક્સ એવું છે કે મળી ગયા પછી આભાર કે ભગવાન તમે બહુ દયાળુ છો, કૃપાળુ છે, થેન્ક યુ, તમે મને ઘણું આપ્યું છે. પણ એમાં કોઈ લેટર આવતા નથી. લોકો તો ભગવાનને માનવા માટે પણ તૈયાર નથી. કેટલા નાસ્તિકો એવા છે ના ભગવાન જેવું છે જ નહીં. અરે તું કેવી રીતના જીવી શકે છો? તું વિચાર તો કર, કોણ આપે છે? થોડુંક તો લોજિક વાપર. વરસાદ કોણ આપે છે? વૈજ્ઞાનિકો. વરસાદ જમીન કોને વૈજ્ઞાનિકે બનાવી છે? આ ફળ ફ્રૂટ આ બધું કોણે? કોઈ વૈજ્ઞાનિક બનાવી શકે છે આજ સુધી? કોઈ. બરાબર. આપણે કૃતજ્ઞ છીએ. આપણે અર્જુનજી પાસેથી આ શ્લોકમાંથી શીખવું જોઈએ. ભગવાન અનુગ્રહાય, બરાબર, તમે મારા ઉપર ખૂબ કૃપા કરી છે. અને જો આ આપણો એટીટ્યુડ હશે, હું ફરીથી કહું, ભગવદ ગીતા સમજવા માટેનો ભાવ બહુ જરૂરી છે.
ભાવ. આ કોઈ બાયોલોજીની કે ગણિતની ચોપડી નથી કે બજારમાંથી આપણે લઈ આવ્યા, ઘરે બેસીને વાંચી લીધું અને આપને આવડી ગયું. નહીં આવડે. આની અંદર ભાવ બહુ જ મહત્વની વસ્તુ છે. જેવો અર્જુનનો ભાવ હતો ભગવાન પ્રત્યેનો, જો એ ભાવ સાથે આપણે ભગવાનની દિવ્ય સંદેશો સાંભળવાની કોશિશ કરશું તો અને માત્ર તો જ શું થશે હૃદયમાં? દદામી બુદ્ધિ યોગમ. ભગવાને ગઈકાલે શું કીધું હતું? કે હું બુદ્ધિ યોગ આપીશ. તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું તમારા હૃદયમાં બુદ્ધિ યોગ જ્ઞાનને પ્રગટ કરીશ. પણ એના માટે ભાવ કયો હોવો જોઈએ? તો કે પેલા શ્લોક વાળો, અનુગ્રહ. નહીતર નહીં થાય. અર્જુન કહે છે, કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે. 8મા અધ્યાયમાં આવે છે. તમે લેવલ 2 માં આવશો ને ત્યારે ડિટેલમાં આપણે એ ચર્ચા કરશું. સર્જન, પ્રલય, મિની પ્રલય, મહાપ્રલય, એ ચર્ચા 8મા અધ્યાયમાં છે. એટલે અર્જુન કહે છે કે મેં તમારી પાસેથી આ સાંભળ્યું છે વિસ્તારપૂર્વક, અને મેં તમારો અક્ષય મહિમાનો અનુભવ કર્યો. તમે વિભૂતિ યોગમાં તમારો અક્ષય મહિમા કીધો, મેં એનો અનુભવ કર્યો છે. બરાબર. અર્જુન એટલે કે છે, હે કમળ નયન. ભગવાનના ભક્તો જ્યારે ભગવાનને ગ્લોરીફાય કરે છે ત્યારે એને કમળ સાથે સરખાવે છે. કારણ કે આ ભૌતિક જગતની અંદર સૌથી સારું કઈ હોય તો કમળ છે. એટલા માટે કમ્પેરિઝન. એટલે કુંતી માતા પ્રાર્થના કરે છે ને, નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમસ્તે પંકજ આંગ્રયે. સેમ સ્તુતિ, સેમ શબ્દ નમો પંકજ નાભાઈ શરૂઆત કરે ભગવાન શિવજી રુદ્ર ગીતની અંદર, સ્કંદ ચોથો ભાગવતમની અંદર સેમ એના જેવી સ્તુતિ કરે છે. બરાબર. ભગવાનને ગ્લોરીફાય કરે છે. ભગવાન આપણને આપે તો આપણે ભગવાનને કઈ ગ્લોરીફાય કરવું જોઈએ ને. અર્જુન ગ્લોરીફાય કરે છે. બરાબર. આગળ કહે છે, હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તમે આગળ 10મા અધ્યાયમાં જે વિભૂતિ કીધી ને, હું તો એ મુજબ જોઈ રહ્યો છું. મને વિશ્વાસ છે. તમે કીધું છે કે રુદ્રોમાં હું શિવ છું, એ બરાબર. રાજાઓમાં હું જ ઇન્દ્ર છું, બરાબર. હું જ યમરાજ છું, હું જ કાલ છું, હું જ સ્વયં પરમાત્મા છું. તો મને તો ખબર છે, હું તો જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતના પ્રવેશ્યા છો જોવાની મારી ઈચ્છા છે. અર્જુનની ઈચ્છા નથી એકચ્યુઅલી. તમે લોકો ભક્તિ શાસ્ત્રીમાં આવશો તો તમને ધીમે ધીમે ખ્યાલ આવશે. આ અર્જુનની કોઈ ઈચ્છા છે નહીં. અર્જુનને વિશ્વરૂપ દર્શન કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ પણ નથી. બરાબર. પણ આ તો એવા નવા ભક્તો જે છે કે જેને ભગવાન કૃષ્ણ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે, અને એમાંથી જ બધા દેવી દેવતાઓ આવે છે. આ જેને વિશ્વાસ નથી, બરાબર, એના માટે અર્જુન કે છે, ભગવાન એકવાર બતાવી દો ને તમારું ઐશ્વર્ય. તમે આ દ્રશ્ય જગત કેવી રીતના આખું ચલાવો છો, તમે કેવી રીતના એન્ટર થયા. તમારામાંથી મહાવિષ્ણુ, મહાવિષ્ણુમાંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થાય, 14 લોકનું નિર્માણ થાય. કેવી રીતના તમે આ બધું કરો છો? બરાબર. મારી ઈચ્છા છે આ જોવાની. અર્જુનની જોવાની ઈચ્છા નથી. આચાર્ય સમજાવે છે, શીલ પ્રભુપાદજી આપણને સમજાવે છે કે આ તો આપણા જેવા જેને ભગવાનમાં શ્રદ્ધા નથી, એના માટે અર્જુન કૃપા કરે છે. જેવી રીતના શ્રીમદ ભાગવતમની અંદર પરીક્ષિત મહારાજ છે, સુખદેવજીને અલગ અલગ પ્રશ્નો કરે છે. નારદજી એમના પિતાજી બ્રહ્માજીને અલગ અલગ પ્રશ્નો કરે છે. બરાબર. નારદજી પરમ જ્ઞાની છે, પરીક્ષિત મહારાજ પરમ જ્ઞાની છે, પણ શું કામ પ્રશ્ન કરે છે? તો કે પ્રશ્નના જવાબ થી શું થશે? લોકહિતમ. બરાબર. એટલા માટે પરીક્ષિત મહારાજનો પ્રશ્ન બીજા અધ્યાયનો, બીજા સ્કંદનો પહેલો અધ્યાયના પહેલા શ્લોકની અંદર સુખદેવજી પરીક્ષિત મહારાજના વખાણ કરે છે કે વાહ, તમે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે. પરીક્ષિત મહારાજ કહે છે કે પ્રભુ, હું તો વૈષ્ણવ છું, હું તો કૃષ્ણ ભક્ત છું, તો મારે મૃત્યુ સમયે શું કરવું જોઈએ? મારે કૃષ્ણનું શ્રવણ સ્મરણ કરવું જોઈએ કે મારી બીજી કોઈ ડ્યુટીઝ છે? સુખદેવજી ખૂબ પ્રસન્ન થઈ જાય છે. વર્યાને છે તે પ્રશ્ન. સુખદેવજી કહે છે, યસ, વેરી ગુડ. ગ્લોરીફાઈંગ કરે છે, ગ્લોરિયસ પ્રશ્ન પૂછ્યો છે તમે. એટલે આના ઉપરથી ખબર પડે પ્રશ્ન કેવા પૂછવા જોઈએ. લોકહિતમ શબ્દ વાપરે છે ભાગવતમની અંદર સુખદેવજી. પ્રશ્ન એવો હોવો જોઈએ જેનાથી લોકહિત થાય. તો આ બધા આપણા ઉપર કૃપા કરવા માટે પ્રશ્ન પૂછી રહ્યા છે. તમે એટલું સમજો, અર્જુન હોય કે પરીક્ષિત મહારાજ હોય, નારદજીના પિતાજી બ્રહ્માજીને પ્રશ્ન પૂછતા હોય, કે સોનકાદી ઋષિઓ સુત ગોસ્વામીને પ્રશ્ન પૂછતા હોય, બરાબર, આ આપણા ઉપર કૃપા કરવા માટે પ્રશ્ન પૂછે છે. ઘણા બધા એવું માની લે કે અજ્ઞાની છે, એને ખબર નથી પડતી ને એટલે પૂછે છે. એને બધી ખબર છે, પણ એ પ્રશ્ન ના પૂછે તો જવાબ ના મળે. જવાબ ના મળે તો ડોક્યુમેન્ટેડ કેવી રીતના થાય? ડોક્યુમેન્ટેડ થાય તો તમે એને હું બરાબર સમજી શકીએ.
એટલે ઘણી વખત ક્લાસમાં એવું કરવું પડે, કોઈ પ્રશ્ન ના પૂછતા હોય ને તો એકાદ બે જૂના કેન્ડિડેટ હોય ને એને પ્રશ્ન આપી દેવા પડે, ભાઈ કોઈના પ્રશ્ન પૂછે તમે પ્રશ્ન પૂછજો. ઘણી વાર એવું થાય અમુક ક્લાસની અંદર કોઈ જ પ્રશ્ન ના પૂછે, બરાબર, કારણ કે નવા કેન્ડિડેટ હોય, પ્રશ્ન પૂછતા સંકોચ થતો હોય અથવા પ્રશ્ન થતા ન હોય, તો જૂના જે પાર્ટિસિપેન્ટને 2-4 પ્રશ્ન આપી દેવામાં આવે, ભાઈ કોઈ પ્રશ્ન ના પૂછે ને તો તમે આજે આ પ્રશ્ન પૂછજો. હવે જે પ્રશ્ન પૂછનાર છે એને ખબર છે જવાબ શું છે, પણ શું કામ એને પ્રશ્ન પૂછ્યો છે? કારણ કે બીજા કોઈ પૂછતું નથી એટલે એ પ્રશ્ન પૂછશે, બીજા બધાને જવાબ મળી જશે. એટલા માટે અર્જુન ભગવાને પ્રશ્ન પૂછે છે, હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોય, બહુ જ મહત્વનું છે. અર્જુનનો ભાવ તમે જુઓ, અર્જુન કે છે હું અધિકારી લાગતો હોય ને તો કૃપા કરીને મને આ વિશ્વરૂપ બતાવો, નહીતર કઈ વાંધો નહીં, મોકળાશ. સંબંધની અંદર સ્વતંત્રતા બરાબર હોવી બહુ જરૂરી છે, ઇન્ડિપેન્ડન્ટનેસ હોવી બહુ જરૂરી છે, બરાબર, નહીતર સંબંધનું ગળું ઘોટાઈ જાય, બરાબર. એટલે અર્જુન કે છે તમને પ્રભુ ઠીક લાગે તો ઠીક છે. એટલે આપણે જયારે ભગવાન પાસે જનરલી માગવું એ ભક્તિ નથી, પ્રભુપાદ સમજાવે છે, માગવું એ ભક્તિ નથી. પણ છતાંય હજી આપણા નવા ભક્તો હોય ને કદાચ કઈ માગવું પડે એવું લાગતું હોય તમને, બરાબર, ભગવાન તો કે છે 4 પુણ્યશાળી જીવો, આર્તો અર્થાર્થી જિજ્ઞાસુ ને જ્ઞાની. કદાચ આર્ત તમે દુઃખી હોય, કદાચ અર્થાર્થી તમારે રોકડાની જરૂર હોય અને તમે ભગવાન પાસે જાઓ માગવા માટે, વાંધો નથી, ભગવાન પુણ્યશાળી જીવ કીધા છે એને પણ ત્યારે પણ આ યાદ રાખવું, અર્જુન વાળો એટીટ્યુડ. ભગવાનની સામે હાથ જોડીને ક્યારેક કઈક માગીએ જીવનમાં મુશ્કેલી આવે ત્યારે, તો ભગવાનને કેવું, ભગવાન અધિકારી લાગતો હોય તો કૃપા કરીને આપજો, નહીતર કઈ વાંધો નહીં. કારણ કે આપણે તો મંદ બુદ્ધિ છીએ ને, આપણે તો એવું કંઈક માગી લેશું કે જે અત્યારે શોર્ટ ટર્મ આપને આનંદ આપશે ને આગળ જતા આપણને દુઃખ આપશે, બરાબર. પણ ભગવાન હંમેશા લોંગ ટર્મ વિચારીને ભક્તોને આપે છે. ભગવાનને ખબર છે કે મારા ભક્તને શું આપવું જોઈએ, બરાબર, તો ભગવાન હંમેશા લાંબા ગાળાનો ફાયદો વિચારીને આપશે. એટલે ભગવાનને હંમેશા બરાબર કેવું, ભગવાન તમને પર ઠીક લાગે એ કરજો, મારી થોડીક આવી ઈચ્છા છે. નવા ભક્તો હોય, કદાચ કઈ માગવાની ઈચ્છા હોય, ભગવાન હાથ જોડીને કેવું, ભગવાન થોડી મારી આવી ઈચ્છા તો છે, પણ તમને એવું લાગે છે કે મારા માટે બરોબર છે તો ઠીક છે, તો કરજો, નહીતર કોઈ વાંધો નહીં, કોઈ ફોર્સ નથી. ભગવાનને ગમશે, બરાબર. અધિકારી લાગતો હોય તો મને બતાવો, અર્જુનનો આ ભાવ છે, બરાબર. હવે અર્જુનને તો કૃષ્ણની સર્વોપરિતા વિશે પહેલાથી ખાતરી છે. શું કામ વિરાટ સ્વરૂપ જોવા માંગે છે? તમને બધાનું પ્રશ્ન પૂછું છું કે અર્જુન ભગવાન પાસે વિરાટ સ્વરૂપની દરખાસ્ત શું કામ મૂકે છે? વાય? કારણ શું છે વિરાટ સ્વરૂપ જોવા માટેનું? પ્રશ્ન છે તમારા બધા માટે. હિરલ રામાનુજ માતાજીનો પહેલો હાથ ઊંચો થયો છે, એટલે પહેલો એક કારણ તમે બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભગવાનના વિરાટ રૂપના દર્શન કરી અને પેલું તો જે લોકો અલગ અલગ ભગવાનમાં માનતા હોય એમની માન્યતા થોડીક દૂર થાય અને ભગવાન પ્રત્યેનું એમનું જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ, ભગવાન એક કેવલ કૃષ્ણ છે, એ દૂર થાય, પેલું કારણ એ છે. ઓકે જયંત પ્રભુ, બીજું કારણ આપો. શું કામ વિરાટ સ્વરૂપ જોવું છે અર્જુનને? નથી વિશ્વાસ અર્જુનને? એવું બોલો. નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હા, સમસ્ત સૃષ્ટિના કલ્યાણ માટે થઈ અને અર્જુન આ પ્રભુજીના વિશ્વરૂપના દર્શનનું માંગે છે કે સમસ્ત સૃષ્ટિના કલ્યાણ થાય. ઓકે, વેરી ગુડ. રોશની માતાજી બોલો, શું કારણ છે? વિશ્વરૂપ શું કામ જોવું છે ભાઈ? ડાઉટ એની અર્જુન? હરે કૃષ્ણ પ્રભુજી. હમ. ભવિષ્યમાં એવા દૂતર આવશે કે જે લોકો પોતાની જાતને ભગવાન કહેશે, તો એવા લોકોને આપણે કહી શકીએ કે જો તમે ભગવાન છો તો વિશ્વરૂપ બતાવો. એના માટે અર્જુનજી ભગવાનને વિશ્વરૂપ બતાવવા માટે કહે છે. વેરી ગુડ. બીજું કારણ કહો પ્રભુજી. બીજું કારણ કીર્તિ માતાજી પાસેથી સાંભળીએ. બધાનો હરે થોડો કૃષ્ણ ટર્ન પ્રભુ, આવે. એ જ બોલો કારણ બોલો, કહેતી હતી કે તમારું એ જ છે. ભવિષ્યમાં બીજા કોઈ રિપીટ તારા નથી પોતાને કરવું. જ ચાલો, ભગવાન માને. ઉર્મિલા માતાજી નવું કારણ આપો. રિપીટેશન નહીં કરતા. હા, બોલો બોલો બોલો. ઉર્મિલા માતાજી નેટવર્ક ની બહાર છે, પ્રોપર નેટવર્ક નથી. હેમલતા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. કલયુગના માનવીઓ મંદ બુદ્ધિ હશે, માનશે નહીં, એટલા માટે. ઓકે, ખૂબ સરસ, થેન્ક યુ. ચાલો, બધાના જવાબ સાચા છે. એકચ્યુઅલી અર્જુનને કોઈ ડાઉટ કે શંકા નથી. પેલી વસ્તુ એ સમજી લો. મેં તમને પેલા કીધું એમ કે અર્જુને ગઈકાલે જ કીધું છે કે તમે જ પરમ બ્રહ્મ છો, તમે જ પરમ ધામ છો, મને કોઈ શંકા નથી.
તમે નારાયણ છો, વિષ્ણુ છો. વિષ્ણુ ઇવન તમારામાંથી આવે છે, આઈ એમ શ્યોર, મને કન્ફર્મ છે. પણ અર્જુનનો વિશ્વાસ વધારવાનો હતો પ્રચાર કરવા માટેનો, કારણ કે અર્જુન વૈષ્ણવ છે. ને આપણે ગઈકાલે વાત કરી કે પ્રેમ એટલે શું, એના ઉપર આપણે ચર્ચા થઈ હતી છેલ્લે કે ભાઈ આપણે કૃષ્ણને પ્રેમ કરીએ છીએ, મતલબ શું ભાઈ? કૃષ્ણને પ્રેમ કરવાનો મતલબ શું? તો કે કૃષ્ણની ઈચ્છાઓને આપણી ઈચ્છા બનાવી દેવી, એને કહેવાય પ્રેમ. બહુ સિમ્પલ પરિભાષા છે, બરાબર. કૃષ્ણ ભાવનામૃતમાં આપણે હોવું કે આપણે કૃષ્ણને પ્રેમ કરવો, અથવા તો આપણે કૃષ્ણના ભક્ત છીએ, કઈ રીતના ડિફાઇન કરી શકાય? કૃષ્ણના ભક્ત છો કેમ ખબર પડે? તો કે ભાઈ કૃષ્ણની જે ઈચ્છા છે એ ઈચ્છા મારી છે, એને કહેવાય કૃષ્ણ ભાવનામૃત, એને કહેવાય કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ, એને કહેવાય ભક્તિ. સિમ્પલ, બરાબર. તો આ જે ઈચ્છા કૃષ્ણની પૂરી કરવી પ્રચાર માટેની, એના માટે અર્જુનને વધારે મટીરિયલ પ્રોવાઈડ કરવા માટે ભગવાન વિશ્વરૂપ બતાવે છે, પેલું. બીજું, જે લોકો ત્યાં હાજર નથી આપણા જેવા, એના માટે. અને ત્રીજું, જે રોશની માતાજીએ કીધું કે ભાઈ ભવિષ્યમાં કેટલાય પાખંડી લોકો આવશે, બરાબર, જે પોતે કહેશે કે હું ભગવાન છું. કેટલાય એવા લોકો આવશે જે પોતાના ગુરુને બનાવે, ભગવાન બનાવી દેશે. કેટલાય પોતાના દાદાને ભગવાન બનાવી દેશે, કેટલાય પોતાના સ્વામીને ભગવાન બનાવી દેશે, કેટલાય પોતાના મા બાપને ભગવાન બનાવી દેશે. તો સમાજની અંદર આ વસ્તુ જોવા મળશે કે બધા બરાબર કોકને ભગવાન બનાવી દેશે. તો ખરા અર્થમાં ભગવાન કોણ છે એનું એક માપદંડ, બરાબર, ભગવાન પ્રોવાઈડ કરે છે. એટલા માટે અર્જુન માગે છે, બરાબર. તો ભગવાન, આપણે કૃષ્ણને વિશ્વરૂપ બતાવવાની માંગ કરી શકીએ છીએ? ચેટ બોક્સમાં લખો હા કે ના, બરાબર. હવે ભગવાન અર્જુનને કહે છે, પશ્ચમે પાર્થ રૂપાણી. રૂપાણી, અર્જુન મારું રૂપ છે, હું નિરાકાર નથી. 11.5 ભગવાને કહી દીધું, અર્જુન પશ્ય મેં, મારું તું જો રૂપ. કેવું રૂપ? તે બરાબર ક્યારેય નહીં જોયું હોય. સેંકડો ને હજારો પ્રકારના દૈવી અને વિવિધ વર્ણવાળા તું રૂપોને જો. ભગવાનનું રૂપ છે, ભગવાન નિરાકાર નથી. ભગવાન આ જયારે પાર્થ કહે છે ભગવદ્ ગીતાની અંદર, ત્યારે આપણે કુંતી મહારાણીને યાદ કરવા જોઈએ. પાર્થ એટલે પૃથાપુત્ર. ભગવાન યુદ્ધ ભૂમિ ઉપર પણ એના પ્રિય ભક્ત કુંતી મહારાણીને ભૂલતા નથી, બરાબર. ભગવાન કોઈ પણ કન્ડિશનમાં એના ભક્તોથી દૂર નથી, બરાબર. બાકી અર્જુન કહી શકે ને, શું કામ પાર્થ કહે છે? કારણ કે પાર્થ કહેવાથી એની અંદર પૃથા ઓલરેડી આવી જાય છે. પૃથા એમના પ્રિય ભક્ત છે, કુંતી મહારાણી. ભગવાનને ગમે છે, ભગવાનને ગમે છે જ્યારે તમે એના ભક્તના વખાણ કરો છો. અર્જુનને આપણે ગ્લોરીફાય કરીએ છીએ, ભગવાનને ગમે છે, બરાબર. એટલા માટે જ આપણે ઇસ્કોનના ભક્તો મંદિરમાં આપણે જ્યારે જઈએ છીએ ત્યારે પહેલા આપણે દંડવત પ્રણામ કરીએ છીએ કોને? પ્રભુપાદને દંડવત પ્રણામ કરીએ છીએ. પછી આપણે અલ્ટરમાં જઈએ તો પરંપરા છે, પ્રભુપાદના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજ પ્રભુપાદ છે, એમના ગુરુ કોર કિશોરદાસ બાબાજી મહારાજ છે, એમના ગુરુ છે ભક્તિવિનોદ ઠાકુર મહારાજ છે, એમના ગુરુ જગન્નાથદાસ બાબાજી મહારાજ. પછી 6 ગોસ્વામીઓ તમે જોશો, બરાબર. તો આપણે પેલા બારી આ બધાને પેલા પ્રણામ કરીએ છીએ. એવું નહીં કે સીધા મંદિરમાં ગયા સીધા કૃષ્ણની સામે ઉભા રહી ગયા, કારણ કે એ આપણી લાયકાત નથી. કૃષ્ણને બરાબર ડાયરેક્ટ દર્શન કરવાની, કૃષ્ણ આપણને ડાયરેક્ટ દર્શન આપે, એ આપણી લાયકાત નથી. કૃષ્ણના દર્શન આપણા ગુરુ થકી થાય, બરાબર. તો આ પરંપરા છે, ભગવાનને ગમે છે. એટલા માટે જ ભક્તોના ફોટા મંદિરની અંદર રાખે છે. ભગવાનને ખૂબ ગમે છે જ્યારે તમે એના ભક્તને ગ્લોરીફાય કરો ત્યારે. એટલે ભગવાન કહે છે, હે પાર્થ, બરાબર. આગળ કહે છે, ભારત હવે તું અહીં આદિત્યો, કેટલા આદિત્યો છે બોલો? આદિત્યો કેટલા? વસુ કેટલા? રુદ્ર કેટલા? અશ્વિની કુમાર કેટલા? 12 આદિત્યો. પછી વસુઓ કેટલા? 8 વસુઓ. 12 ને 8 20. રુદ્ર 11, હા, એટલે 31, અને 2 અશ્વિની કુમાર, એટલે કેટલા થયા? 33. એટલે આ 33 કોટી દેવતા. કોટી અને કરોડ બે શબ્દ સાચા છે, બરાબર. કોટીના 2 અર્થ થાય. કોટીનો અર્થ થાય એક પ્રકાર, ને કોટીનો એક અર્થ થાય કરોડ. પ્રભુપાદે કરોડ દેવતાઓ છે એ પણ બરાબર આપણને કહ્યું છે, અને કોટી એટલે કે પ્રકારના એ પણ આયા છે. તો બધા જ પ્રકારના દેવી દેવતાઓ ભગવાન કે મારામાંથી પ્રગટ થાય છે, બરાબર. હું તને બતાવું છું, તું જો. એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો પૂર્વ ક્યારેય કોઈએ જોયું નથી અર્જુન, એવું હું તને બતાવવા માંગુ છું. નેવર. પણ હવે અર્જુન આ વિશ્વરૂપને જોઈ શકે નહીં.
કારણ કે ભગવાન એને દિવ્ય દ્રષ્ટિ આપશે. બરાબર, હે અર્જુન, તું જે કઈ જોવા માંગતો હોય અત્યારે મારા દેહમાં જો. એવું નહીં કે હું તને અત્યારનું બતાવું, તારે ફ્યુચરનું જોવું હોય તો ફ્યુચરનું પણ તું જોઈ શકે, ભૂતકાળનું જોવું હોય તો ભૂતકાળનું જોઈ શકે. ભગવાન એવું વિશ્વરૂપ બતાવે છે અર્જુનને. એક જ જગ્યાએથી અર્જુન ઉભા ઉભા સ્થાવર જંગમ બધું જ જોઈ શકે છે. પણ ભગવાન કહે છે ન તું મામ શક્યસે દ્રષ્ટુમ, કે તું આ તારી જે દ્રષ્ટિ જે છે અને સ્વચક્ષુ તું વડે નહીં જોઈ શકે. બરાબર, તો હું તને દિવ્યમ દદામી તે ચક્ષુ, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું. પશ્ય મે યોગમેશ્વર્યમ, કે જેના દ્વારા તું મારું યોગમ, મારું જે યોગ જે છે, ઐશ્વર્યમ જે છે એને તું જોઈ શકે છે. તો ભગવાન અર્જુનને ચશ્મા આપે છે. આપણે થિયેટરમાં જાય 3D મૂવી જોવા માટે તો ઓલા ચશ્મા પહેરીને મૂવી જોઈએ આપણે, બરાબર, તો આપણને દેખાય, નહીતર ઝાખું ઝાખું દેખાય. તમે લોકો ગયા છો ક્યારે 3D 5D મૂવી જોવા માટે થિયેટરમાં? બરાબર, તો 3D ચશ્મા પહેરવા પડે, નહીતર દેખાય નહીં, આંખો ખેંચાય. એમ ભગવાન અર્જુનને ચશ્મા આપે છે. બરાબર, અહીંયા તો ટ્રિલિયન ડી, 3D નહીં, 4D નહીં, 5D નહીં, ટ્રિલિયન ડી મૂવી ચાલવાનું છે ભગવાનનું. તો ભગવાન એ મુજબના ચશ્મા પેલા અર્જુનને આપે છે. અને હવે ભગવાને પેલા વર્ણન કર્યું, હવે સંજય વર્ણન કરે છે. સંજય શું કે છે ધૃતરાષ્ટ્રને? એવ મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ. સંજયને ખબર હતી કે આ હરિ છે. હરિ એટલે વિષ્ણુ, હરિ એટલે નારાયણ, હરિ એટલે કૃષ્ણ. સંજયને ખબર જ હતી કે આમાંથી જ વિષ્ણુ આવે છે, આ ઉભા બીજું કોઈ નથી, આજ વિષ્ણુ છે ને આજ નારાયણ છે ને આજ કૃષ્ણ છે. સંજયને ખબર હતી, એટલે તો હરિ શબ્દ વાપર્યો છે કે આ જ હરિ છે, આ કૃષ્ણ છે. બરાબર, કે આ રીતના સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે રાજા આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવ્યું. આ સાંભળીને ધૃતરાષ્ટ્રના હાજા ગગડી ગયા કે અત્યાર સુધી તો વિભૂતિ યોગમાં ખાલી વાત કરતા હતા, બરાબર, હવે તો આને પ્રેક્ટિકલ પ્રેઝન્ટેશન ચાલુ કર્યું. બરાબર, વિભૂતિ યોગમાં કીધું તો હું જ કાલ છું અને હું જ મહાકાલ છું અને હું જ શિવજી છું. બરાબર, મારામાંથી જ યમરાજ આવે છે, હું જ છું, બધી મારી શક્તિઓ છે. તો પેલા તો ધૃતરાષ્ટ્રને વિશ્વાસ નહોતો આવ્યો 10મા અધ્યાયના વિભૂતિ યોગમાં. બરાબર, તો કે ઠીક છે કે ભગવાન બોલે છે. અત્યારે ઘણા બધા એવા હોય ખાલી વિભૂતિ યોગ ભગવાન આપ્યો હોત તો ભગવાને કીધું હતું કે ભાઈ હું જ યમરાજ છું, હું જ નદીઓમાં ગંગા છું, હું જ પર્વતોમાં હિમાલય છું. તો કોઈક મારા જેવા બુદ્ધિશાળી આવે ઈ કહી શકે થોડીક ભગવદ્ ગીતા વાંચીને કે હું નદીઓમાં ગંગા હું જ છું, ભાઈ હું જ ઋષિઓમાં નારદે હું જ છું. કહેવામાં શું વાંધો છે? બરાબર, એટલે અર્જુન કે ભાઈ ભગવાન કહેવામાં આ બધા આવીને આ લોકો કહેશે, એટલે તમે પ્રેક્ટિકલ પ્રેઝન્ટેશન બતાવો. તમે કીધું કે રુદ્રોમાં તમે શિવ છો તો તમે બતાવો પ્રગટ કરીને. તમે કીધું કે હું જ બ્રહ્મા ઇન્દ્ર છું, બતાવો પ્રગટ કરીને. તમે કીધું હું જ કાલ છું, મહાકાલ છું, તો બતાવો પ્રગટ કરીને. જે હોય એ પ્રગટ કરી શકે ને, જે છે જ ને એ પ્રગટ ના કરી શકે, જે હોય એ પ્રગટ કરી શકે. તો ભગવાન એટલા માટે બતાવશે. અર્જુન એટલા માટે પૂછે છે કે આગળ જતા કોઈ આવા પાખંડીઓ આવીને એમ કે હું ભગવાન છું, તો આપણે એને કેવું ભાઈ ભગવાન હોય તો વિશ્વરૂપ દર્શન કરાવી દો અમને, અમે માની લઈશું તમે ભગવાન છો. એક વખત વિશ્વરૂપ દર્શન થઈ જાય, બરાબર, એટલે અહીંયા અર્જુન ભગવાનને કહે છે. ઓકે, તો સંજય કહે છે કે અર્જુને તે વિશ્વરૂપની અંદર અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું. દિવ્ય આભૂષણ હતા, આપણા જેવા નહીં. અનેક દિવ્ય શસ્ત્રો હતા, દેવી માળાઓ અને વસ્ત્રોથી શોભતું હતું. અને અર્જુનને એ વિશ્વરૂપ દર્શન ખાલી દેખાતું નહોતું, અને ઇવન સંજયને હસ્તિનાપુરમાં બેઠા બેઠા દેખાતું નહોતું, ત્યાં એની સુગંધ પણ આવતી હતી. બાકી તો આ જે વર્ણન છે એ તો સંજય કરે છે હસ્તિનાપુરમાં બેઠા બેઠા, બરાબર. અને એ કહે છે સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. તો સુગંધ તો આવે તો ખબર પડે ને. તમે સ્પ્રે કરીને મારી પાસે આવ્યા હોય તો કે સ્પ્રે કરેલો મને દેખાવાનો તો છે નહીં, મને સુગંધ આવે તો હું કહીશું કે ભાઈ સરસ પરફ્યુમ તમે છાંટ્યું છે. એમ અર્જુનને વિશ્વરૂપમાં ભગવાને જે ચંદનનું પરફ્યુમ લગાડ્યું છે, ચંદનનો લેપ કર્યો છે, અર્જુનને એની સ્મેલ આવે છે. સામે સંજયને પણ સેમ અનુભવ થઈ રહ્યો છે, કારણ કે ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી છે. તો આકાશમાં હજારો સૂર્ય એક સમય ઉદય થાય, આપણાથી એક સૂર્ય સહન ના થાય. હમણાં ઉનાળો ચાલુ થાય છે, બપોરે 12 વાગે નીકળીને જોવો જોઈએ, બરાબર, સૂર્યની સામે. આપણાથી એક સૂર્ય સહન ના થાય. ભગવાનનું શરીરનું તેજ હજારો સૂર્ય સમાન છે. અને એમાં હજી અર્જુન એમ કે છે કે હજારો સૂર્યનો પ્રકાશ કદાચ ભગવાનના તેજની સમાન થઈ શકે. એમાંય કદાચ કહે છે, કારણ કે એના કરતા વધારે ભગવાનનું તેજ છે.
આપણાથી એક સૂર્યના દર્શન ના થઈ શકે, આપણે કેવી રીતના ભગવાનના હજારો સૂર્ય સમાન તેજના દર્શન કરી શકીએ? ઇઝ ઇટ પોસિબલ? આ આંખોથી કોઈ ભગવાનના દર્શન કરી શકે? ચામડાની આંખોથી નહીં. ભગવાન બરાબર આ આંખોથી દર્શન ના થાય. બરાબર. તો આગળ કહે છે, તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. કેટલા? અનંત આવિર્ભાવો બ્રહ્માંડના. બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે. એક બ્રહ્માંડની અંદર 14 લોક છે. 14 લોકની અંદર કેટલા બધા ગ્રહો છે, બાજુમાં બીજું બ્રહ્માંડ, એની બાજુમાં બીજું બ્રહ્માંડ, એ ઉત્પન્ન થાય છે, એનો આવિર્ભાવ થાય છે. એના હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડો છે. અર્જુન આ જોઈ રહ્યા છે, જે આપણે ગોલક ચાર્ટમાં વાત કરી હતી ને, કે એક બ્રહ્માંડની અંદર 14 લોક છે, 28 પ્રકારના નર્ક છે. અર્જુન ત્યાં ઉભા આ બધું દર્શન કરી રહ્યા છે. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું. હવે અર્જુને ભગવાનને કહેતા તો કહેવાય ગયું, બરાબર, પણ હવે અર્જુન અત્યારે તો રોમાંચિત થયા છે, રસ બદલાઈ ગયો છે અર્જુનનો. બરાબર, મસ્તક નમાવીને સ્તુતિ કરવા લાગ્યા. બરાબર, અર્જુન કહે છે, પશ્યામિ દેવાંસ્તવ દેવ દેહે સર્વાસ્તથા ભૂત વિશેષ સંઘાન બ્રહ્માણમીશમ કમલાસનસ્થમ ઋષિશ્ચ સર્વાનુરંગાશ્ચ દિવ્યાન. કેટલાય બધા શ્લોકોમાં અર્જુન સરસ મજાની સ્તુતિ કરે છે ભગવાનની. કે છે, ભગવાન કૃષ્ણ, આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ પ્રકારના જીવોને એકત્ર થયેલા જોઉં છું. કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને હું જોઉં છું, અને શિવજીને પણ ત્યાં જોઉં છું. કારણ કે ભગવાનમાંથી જ પ્રગટ થાય છે, એટલા માટે બ્રહ્માજી, ભગવાન આગળ કીધું હતું ને, રુદ્રમાં હું શિવ છું. ભગવાન કે ચલ બતાવી દઉં તને. તને બ્રહ્માજી બતાવી દઉં, શિવજી પણ બતાવી દઉં, દિવ્ય સર્પોને પણ હું તને બતાવી દઉં. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત. જો પાછું આવ્યું, આગળ સંજય બોલ્યા હતા ને ત્યારે આવ્યું હતું, અનેક હસ્ત છે, પાછું આવ્યું. અનેક હસ્ત, ઉદર, મુખ, ચક્ષુઓને જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપ્ત છે, અંતવિહીન છે. ભગવાનનું આ મૂવી જે ચાલે છે વિશ્વરૂપ વાળું, એમાં એવું નથી કે અહીંથી ચાલુ થયું અહીંયા પૂરું થઈ ગયું. આપણે જે 500 રૂપિયાની ટિકિટ લઈને થિયેટરમાં જોવા જાય તો આગળ આવડો પડદો હોય તો અહીંથી ચાલુ થઈને પૂરું થઈ જાય. પણ અહીંયા જે વિશ્વરૂપ ચાલે છે એની કોઈ સીમા નથી. અર્જુન જ્યાં પણ જોવે છે, ઉપર નીચે 8 દિશાઓમાં અર્જુન જોવે છે, બધી બાજુ વિશ્વરૂપ દર્શન થાય છે. અંતવિહીન છે, આની અંદર કોઈ અંત, મધ્ય કે આદિને હું જોતો નથી. ભગવાન અર્જુન કહે છે, આમાં ક્યાંય મને દેખાતું પૂરું જ નથી થતું. આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે એનું તેજ, હમણાં આપણે વાત કરી, કેવું તેજ છે? હજારો સૂર્ય સમાન એનું તેજ છે. સૂર્યના અગાધ પ્રકાશની જેમ એ સર્વવ્યાપી છે. છતાં પણ અનેક મુકુટ, ગદા, ચક્રથી વિભૂષિત એવા સ્વરૂપનું હું દર્શન કરું છું. ભગવાનનું રૂપ છે. ભગવાન વારંવાર કહે છે, આપ જ પરમ, આ જે જ્ઞેય તત્વ છો. જ્ઞેય એટલે જેને જાણવાનું, જેને ગોલ, એને કહેવાય જ્ઞેય. વેદો વાંચીને એનો ગોલ શું છે? વેદેશ સર્વે અહમ એવ વેદ્યો. બરાબર, વેદો ઉપનિષદો વાંચીને કૃષ્ણને જાણવાના છે. એ જ વસ્તુ અહીંયા અર્જુન કહે છે કે હા, તમે જ આદ્ય જ્ઞેય તત્વ છો. આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય સ્થાન. જ્યારે કોઈ ના સાચવે ને આપણને, બરાબર, જ્યારે મન્વંતર બદલાય અને પ્રલય આવે અને બ્રહ્માજીની રાત પડે, ત્યારે પણ આપણને ભગવાન સાચવે. બ્રહ્માજીનું જ્યારે મૃત્યુ થાય ત્યારે પણ આપણને કોણ સાચવે? ભગવાન સાચવે. આપ જ સનાતન ધર્મના પાલક, પુરુષોત્તમ પરમેશ્વર છો. ઘણા બધા એમ કે સનાતન શબ્દ વેદોમાં નથી. બરાબર, ઘણા બધા એમ કે સનાતન શબ્દ શાસ્ત્રમાં નથી. ગઈકાલે જ એક સંત મહાત્મા પ્રયાગરાજથી લેક્ચર આપતા હતા કે સનાતન જેવો કોઈ શબ્દ છે જ નહીં. ભગવદ્ ગીતામાં બહુ આપેલો છે ક્લિયરલી, સનાતન લખેલું છે. તો સનાતન ધર્મ છે, બરાબર, આદિ અંત, બરાબર, આદિ અનાદિથી ચાલ્યું આવતું આ સનાતન ધર્મ છે આપણો, બરાબર, અને એના પાલક પુરુષોત્તમ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલા માટે હજી સુધી ટકી રહ્યો છે. સનાતન ધર્મ એટલે ભગવાનની સેવાનો ધર્મ. સેવાનો ધર્મ એટલા માટે હજી સુધી ટકી રહ્યો છે. આપ આદિ મધ્ય અંતથી રહિત છો. આપ અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ અગણિત છે. ફરીથી આવ્યું. આગળ કીધું કે હસ્ત કેટલા બધા છે, અહીંયા ફરીથી કીધું ભુજાઓ અગણિત છે. સૂર્ય ચંદ્ર આપની આંખો છે. ગઈકાલે આપણે વાત કરી હતી ને, હું આપના મુખમાં જે પ્રજ્વલિત અગ્નિ નીકળતો જોઉં છું. સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. તમે કેવળ એક છો, છતાં આકાશ તથા સર્વ લોક, કેટલા લોક છે એક બ્રહ્માંડની અંદર? 14 લોક.
અર્જુન એ જોવે છે 14 લોક, એની વચ્ચે રહેલી જે જગ્યા એટલે કે અવકાશ, બરાબર, એમાં પણ ભગવાનનું સ્વરૂપ આખું દેખાય છે. અર્જુનની સામે 14 લોક દેખાય છે અને ભગવાનનું સ્વરૂપ 14 લોક સુધી ઉપર સુધી ફેલાયેલું દેખાય છે. ભગવાનનું સ્વરૂપ અનંત બ્રહ્માંડો સુધી ફેલાયેલું અર્જુનને દેખાઈ રહ્યું છે. બરાબર, આપના વિસ્મયજનક અને ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત થઈ ગયા છે. ઉપરના લોકોમાં, કારણ કે ફર્સ્ટ ટાઈમ ઇન હિસ્ટ્રી બતાવ્યું જ નથી ને પેલા કૃષ્ણએ આવું રૂપ, તો ઇવન ઉપરના લોકોમાં, સ્વર્ગ આદિ ઉપરના લોકોમાં દેવી દેવતાઓ પણ આ જોઈને એની પણ આંખો પોળી થઈ ગઈ છે કે આ કયું સ્વરૂપ, કે જે કાંઈ આમ સ્વર્ગથી પણ અમને દેખાય છે, આવું કયું સ્વરૂપ છે? દેવોના સમૂહ આપને શરણે આવી રહ્યા છે, આપનામાં પ્રવેશી રહ્યા છે, તેઓમાંના કેટલાક ભયભીત થઈ ગયા છે. ઇવન દેવતાઓ ભગવાનનું સ્વરૂપ જોઈને ભયભીત છે, હાથ જોડીને પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ, સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહીને તમારી સ્તુતિ કરી રહ્યા છે. વૈદિક મંત્રો શેના માટે બનેલા છે? આ શ્લોકની અંદર આપે છે કે વેદના જે મંત્રો છે એ ભગવાનની સ્તુતિ કરવા માટે છે. ઘણા લોકો વેદ વાંચીને જ ભગવાનને ઓળખે નહીં. બરાબર, અરે વેદના એક એક શબ્દ છે કૃષ્ણને પ્રસન્ન કરવા માટે વેદની રચના થઈ છે, ભગવાનને પ્રસન્ન કરવા માટે. એટલે તો લખ્યું છે કલ્યાણ થાઓ એવા વૈદિક મંત્રોના ગાન વડે આપને સ્તુતિ કરવામાં. શિવજીના સર્વ આવિર્ભાવો, હમણાં આપણે વાત કરી, 11 રુદ્રો, 12 આદિત્યો, 8 વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, 2 અશ્વિની કુમારો, મરુતગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધદેવો, એ બધા આપનું વિસ્મયપૂર્વક દર્શન કરી રહ્યા છે. કારણ કે ભગવાનમાં એ બધા દેખાય છે અને એ બધા પોતપોતાના લોકમાંથી જોવે છે, અમે એની અંદર દેખાય છે. ભગવાન અંદરથી પણ પ્રગટ થઈ રહ્યા છે, તો આશ્ચર્યચકિત થઈ ગયા છે. શિવજીના બધા રુદ્રો પણ આશ્ચર્યચકિત થઈ ગયા છે કે આ કયું સ્વરૂપ, અમે પણ પહેલી વાર જોઈ રહ્યા છીએ. એ મહાબાહુ આપના અનેક મુખ, અનેક નેત્ર, અનેક બાહુ, પાછું ત્રીજી વાર આવ્યું અનેક બાહુ, જાંઘો, ચરણ, ઉદર તથા અનેક ભયાનક દાંતવાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોકો વ્યથિત થઈ ગયા છે. અર્જુન કે હુંય થોડોક વ્યથિત થઈ ગયો છું. કેતા તો કહેવાય ગયું તમને કે વિશ્વરૂપ દર્શન કરાવો, પણ હવે આ જોઈને તો થોડોક ભય મને લાગે છે. વિચાર કરો, અર્જુન ભગવાનના પરમ પાર્ષદ, પરમ મિત્ર, પરમ ભક્ત છે, બરાબર, એ પણ વિશ્વરૂપના દર્શનને સહન કરી શકવા માટે સક્ષમ નથી. અને આપને એમ કે ભગવાન હોય તો મારી સામે પ્રગટ થાય છે, આપણી તેવડ હોય તો પ્રગટ થાય તો જોવાની. બરાબર, અર્જુન જેવા અર્જુન એમ કે છે કે પ્રભુ હું તો ભયભીત થઈ ગયો છું, મારાથી આ સહન થતું નથી, વ્યથિત થયો છું. બરાબર, હે સર્વવ્યાપી વિષ્ણુ, અર્જુનને ખબર છે કે વિષ્ણુ અને કૃષ્ણ કોણ છે, એટલે જો અહીંયા વિષ્ણુ શબ્દ પણ આવ્યો છે. ધૃતિમ ન વિંદામી સમમ ચ વિષ્ણુ, હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને, આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. મારા ચિત્તના ધૈર્યને હવે હું શાંત કરી શકું એમ નથી. ભગવાનને કહે છે પ્રભુ સહન નથી થાય એમ હવે તો. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, સર્વે સહાયક રાજાઓ, ભીષ્મ, દ્રોણ, કર્ણ, આ બધા તમારા મુખમાં પ્રવેશે એ તો ઠીક છે, અમારા યોદ્ધાએ તમારા મુખમાં પ્રવેશ કરતા હું જોઉં છું. બરાબર, બધાને તમે ગળી રહ્યા છો, કેટલાયના મસ્તક તમારા દાંતની વચ્ચે ચૂર્ણિત થતા હોય એવું લાગે છે. બરાબર, કેટલું ભયંકર દ્રશ્ય હશે. બરાબર, આ બીજા નંબરનું તમે જો, આ મુખ છે ભગવાનનું, એની બાજુનું એક મુખ છે, એની અંદર તમે જુઓ ને તો આ બધા ઉડી ઉડીને ભગવાનના મુખમાં પડી રહ્યા છે. બરાબર, તો ભગવાનનું આ ભયંકર સ્વરૂપ છે. ભગવાનના મુખની અંદર ભગવાન મસ્તકો ને ચૂર્ણિત કરીને ચાવી રહ્યા છે. ભગવાનના મુખમાંથી લોહીની ધારાઓ વહી રહી છે. તો આવું સ્વરૂપ ભક્તો માટે નથી. ભક્તોને આવું સ્વરૂપ ભગવાનનું પ્રિય નથી. બરાબર, ભગવાનના ભક્તોને તો વ્રજેન્દ્ર નંદન ગમે છે, નંદ નંદન ગમે છે, યશોદા નંદન ગમે છે, જે બરાબર ને હાથમાં લાઠી લઈ અને કે મોર મુકુટ ધારણ કરીને ગાયો ચરાવે છે. એવું સુંદર સ્વરૂપ આપણને ગમે છે. એટલે અર્જુન કે આ સ્વરૂપ તો મેં તમને કીધું બધા માટે પ્રચાર કરવા માટે માંગ્યું, પણ અઘરું છે. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે, એવી રીતના બધા મહાન યોદ્ધા તમારામાં પ્રવેશ કરે. જેવી રીતે ફૂદા, જેને આગ બહુ ગમતી હોય, પ્રકાશ બહુ ગમતો હોય, અને અંદર બરાબર કૂદતા હોય, એવી રીતના બધા લોકો પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. આ તમે આવા ફૂદા પતંગિયા ચોમાસામાં ખાસ જોશો, જેને લાઇટ બહુ ગમતી હોય, લાઇટની આજુબાજુ ફરતા હોય, એમ કરીને છેલ્લા લાઇટ ઉપર બેસી જાય, ત્યાં ચોટી જાય, મરી જાય. આપણે એ જ છીએ બધા. બરાબર, આપણે પણ આ લાઇટ, ભૌતિક જગતની જે વિષય ઇન્દ્રિયોની જે લાઇટ જે છે ને, મજાના જે વિષયો છે, એ આપણને બહુ ગમે છે, એટલે આપણે એની આજુબાજુમાં ફરી રહ્યા છીએ. બરાબર, છેલ્લે અંદર બેસી જાય એટલે પાછી 84 લાખ યોનીમાં પાછો આટો ચાલુ. બરાબર, ઓકે. તો
હવે ભગવાન અર્જુન પૂછે છે કે ભગવાન આવું ભયંકર સ્વરૂપ કયું છે? હવે આખું વિશ્વરૂપ દર્શન ચાલતું હતું, એમાં એક નાનો એવો ભાગ જે છે કાલ, એના ઉપર અર્જુનની દ્રષ્ટિ સ્થિર થઈ છે. એક નાના એવા પોર્શન કાલ કે જેમાં આ બધાને ગળી રહ્યા છે, ખાઈ રહ્યા છે, મારી નાખે છે. વિશ્વરૂપમાં બીજું ઘણું બધું હતું, પણ વિશ્વરૂપ ચેતન છે. પ્રભુપાદ સમજાવે છે કે એમાં જ્યાં તમારી દ્રષ્ટિ સ્થિર થાય અને જે વિચારો, બરાબર, એ દ્રષ્ટિ એમાંથી ઝૂમ થવા લાગે. ભક્તિ શાસ્ત્રીમાં આવે છે, બરાબર. તો અર્જુનનું દ્રષ્ટિ કાલ સ્વરૂપ પર સ્થિર થઈ, તો ભગવાનને પૂછે, ભગવાન આ કયું સ્વરૂપ છે? ત્યારે ભગવાન કહે છે, કાલોસ્મી લોકશય કૃત, આ હું કાલ છું. ઘણા બધા એમ કે જોયું, અહીંયા કીધું છે કાલોસ્મી, હું કાલ છું. એટલે ભગવાને ભગવદ ગીતા નથી બોલી, કાલ અંદર પ્રવેશ કરી ગયો તો એને બોલી છે. અરે ભાઈ, કાલોસ્મી મતલબ ભગવાનની કાળ નામની એક શક્તિ છે. જેમ આગળ વિભૂતિ યોગમાં ભગવાને 82 પ્રકારની વિભૂતિ, બરાબર, ભગવાને કીધી છે કે હું જ બ્રહ્મા છું, હું જ સિંહ છું, બરાબર. એનો મતલબ એનો નથી કે સિંહ છે ભગવાન છે. એની વિભૂતિ છે, ભગવાનની એક શક્તિ છે, ભગવાને શક્ત્યાવેશ કરેલો છે. એમ અહીંયા જે કાલ છે, એ કાલ ભગવાન નથી, કાલ ભગવાનની એક શક્તિ છે. ઘણા બધા એમ કે કઈ કાલોસ્મી લખ્યું છે ને એટલે કાલે ભગવદ ગીતા બોલી છે. તમે જૂની ઓલી મહાભારત સિરિયલ જોતા હોય તો મહાભારત સિરિયલની શરૂઆત જ એવી રીતના થતી હતી, મેં કાલ હું, બરાબર, મેં સમય હું, મેને સબ કુછ દેખા હૈ. ત્યાંથી શરૂઆત થાય, બરાબર. કારણ કે એ જે ડાયરેક્ટર લખવા વાળા હતા એને બરાબર ખ્યાલ નહીં હોય કે ભાઈ એકચ્યુઅલી કાલ છે ભગવાનની શક્તિ છે, બરાબર, સર્વોપરી કૃષ્ણ છે. ઓકે, તો હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. હું અહીં બધા માણસોનો નાશ કરવા માટે ભગવાન કે આવ્યો છું. થોડા ગણ્યા ગાંઠિયા તમારા પાંડવો સિવાયના થોડા ઘણા લોકો બચવાના છે, બાકી બધાનો કાર્યક્રમ પૂરો થઈ જશે, ફિનિશ. અર્જુનને એમ હતું કે હું મારવાનો છું બધાને. ભગવાન કે હું બધાને મારી નાખવાનો છું. તારે મારવો છે ભાઈ, નિમિત્ત બનવું છે? ભગવાન આગળ કે છે, બરાબર, તસ્માદ ઉત્તિષ્ઠ યશો લભસ્વ, તું ઉભો થા અને તું યશ પ્રાપ્ત કર. તું નહીં મારે તો આ કોઈ બચી ગયા છે એવું લાગે તને? જે દિવસે મારા પ્રિય ભક્ત માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું ને, એ દિવસે આ બધા મરી ગયા છે. એ જ દિવસે આ બધાના પ્રાણ મેં હરી લીધા છે. ભગવાન પોતે કહે છે ભાગવતમાં, મેં એ જ દિવસે આ બધાના પ્રાણ હરી લીધા છે. તને તો ખાલી ચાન્સ આપ્યો છે કે જેથી ભવિષ્યની અંદર, બરાબર, તારા ગુણગાન ગાય મહારથી અર્જુન, ધનુર્ધારી અર્જુન. એટલા માટે તું ઉભો થા. આ બધાને મેં ઓલરેડી મારી નાખ્યા છે. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તેઓ પહેલેથી જ બરાબર મૃત્યુ પામેલા છે, બરાબર. તું તો માત્ર નિમિત્ત છે આ ઘટનાનો. તને એમ લાગે તું તારું ગાંડી લઈને બધાને મારી નાખીશ, ના, બરાબર. તું ખાલી નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી. ભગવાનની યોજના છે. ભગવાન હંમેશા એના ભક્તોને યશ અપાવવા માટે પ્રયત્ન કરે છે. બાકી આ બધી યોજના ભગવાનની છે. તમે લોકોએ વિચાર્યું હશે કે ભગવદ ગીતા અમારે સાંભળવી છે, અમારે સમજવી છે. તમારા હૃદયમાં જયારે આ ઈચ્છા થઈ ત્યારે ભગવાને તરત એની યોજના બનાવી, પ્લાન બનાવ્યો, બરાબર. મારા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જય પતાકા સ્વામીજી મહારાજ મેંગલુરુ આવ્યા અને કે હિઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુને મળ્યા અને એમને કીધું કે ભાઈ તમે લોકો ઝૂમ ઉપર ઓનલાઈન ભગવદ ગીતાના ક્લાસ ચાલુ કરો, બરાબર. તરત એ લોકોએ ઓનલાઈન ક્લાસ ચાલુ કર્યા અને આજે લગભગ 5 વર્ષથી અવિરતપણે આ બેચ ચાલુ છે. 12 લાખ કરતા વધારે લોકોને આપણે કવર કરી ચુક્યા છીએ. તો એવું લાગે કે ઇસ્કોન મેંગલુરુ દ્વારા થયું લાગે, એવું લાગે કે પ્રભુજી સારા ક્લાસ લે છે, આવું લાગે આપણને. પણ ભગવાન શું કે છે? નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચી. ભગવાન એના ભક્તોને શું આપે છે? યશો લભસ્વ. ભગવાન એના ભક્તોને યશ અપાવે છે. બાકી યોજના કોની છે? પ્લાન કોનો છે? કૃષ્ણનો પ્લાન છે. તમારી ઈચ્છા હતી ભગવદ ગીતા શીખવી છે, હા, હું ટીચર લઈ આવીશ. ભગવાન કે તમને ઘરે બેઠા ભગવદ ગીતા પ્રાપ્ત થઈ જશે, ગુરુ શિષ્ય પરંપરામાંથી પ્રાપ્ત થશે, આવી હું વ્યવસ્થા કરું છું. તો જીવ જયારે કઈ પણ ઈચ્છા કરે છે તો ભગવાન એ ઈચ્છા પૂરી કરવા માટેના પ્રયત્ન કરે છે. એના માટે નિમિત્ત બનાવે છે ભગવાન એના ભક્તોને યશ અપાવવા માટે. આપણને એમ થાય કે હું કરું છું, બરાબર, આપણને એમ થાય કે હું સારા ક્લાસ લાવું છું, મારું રીડિંગ છે, નામ છે. ના ના ના, નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચીને યાદ રાખવું જોઈએ. તો આપણે કેવી રીતના ભગવાનના હાથનું સાધન બની શકીએ? તમે પણ કરી શકો છો. શું કરશો તમે કે જેથી તમે પણ ભગવાનના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બની શકો? લખો, ચેટ બોક્સમાં ટાઈપ કરો, બરાબર. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ અન્ય મહાન યોદ્ધાઓ પહેલેથી મારા વડે હણાઈ ચુક્યા છે. ભગવાન કે તું વધ કર, બિલકુલ ચિંતા ના કરીશ, તારા શત્રુઓને તું પરાસ્ત કરીશ, કારણ કે આ બધા પહેલેથી હણાઈ ચુક્યા છે. ત્યારે સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, રાજા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખથી આ વચનો સાંભળ્યા પછી અર્જુન ધ્રુજવા લાગ્યા.
અર્જુન નમસ્કાર કરી રહ્યા છે, ગદગદ કંઠે કે છે ભગવાનને. શું કે છે? હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી આખું જગત હર્ષ પામે છે, તમારા પ્રતિ અનુરક્ત થાય છે, સિદ્ધ પુરુષો તમને નમસ્કાર કરે છે અને અસુરો ભાગે છે તમને જોઈને. અર્જુન કે બરાબર થયું છે, આવું જ થવું જોઈએ. અને આજે પણ આપણે જોઈએ છે, અસુરો ભગવાનથી દૂર ભાગે, ભગવાનના નામથી દૂર ભાગે, માળાથી દૂર ભાગે, મંદિરથી દૂર ભાગે. આને જ અસુરો કહેવાય. અસુર એટલે શું કહેવાય? માથે શિંગડા ના હોય, ભગવાનથી જે દૂર ભાગે એને કહેવાય અસુર. સિમ્પલ. તો ત્યારે પણ અસુરો હતા. અર્જુન કે છે, એ મહાત્મા, બ્રહ્માથી પણ તમે શ્રેષ્ઠ છો, કારણ કે બ્રહ્માનો જન્મ તમે આપ્યો છે. શું કામ તમને પ્રણામ ના કરે? એ અનંત હે દેવે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો, સર્વ કારણોના તમે કાણ છો અને ભૌતિક જગતથી તમે પર છો. તમે આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ, આશ્રય સ્થાન, સર્વજ્ઞ, અનંત રૂપ અને સર્વ દ્રશ્ય જગતમાં તમે વ્યાપ્ત છો. અને હવે અર્જુન કહે છે કે ભગવાન, જ્યારે તમે મારા મિત્ર સ્વરૂપે હતા, આપણે તો મામા ફૂઈના ભાઈઓ છીએ, તમે ક્યારેક મારા ઘરે આવતા, હું તમારા ઘરે આવતો, તો ઘણી વખત મેં મૂર્ખામીમાં કે પ્રેમવશ તમારી મસ્તી કરી છે. અર્જુનને યાદ આવે છે, બરાબર, ભગવાનની મજાક કરી હતી ને. ક્યારેક વિનોદમાં, ક્યારેક આપણે વિશ્રામ કરતા હતા ત્યારે, ક્યારેક સાથે સૂતા હતા ત્યારે, ક્યારેક આપણે બેઠા હતા ત્યારે, ક્યારેક જમતી વખતે, કોઈ વાર તો એકલા હોય ત્યારે તમારી મસ્તી કરી છે, પણ ક્યારેક તો કેટલાય બધા હોય ને એની વચ્ચે અમે તમારી મસ્તી કરી લીધી છે. અર્જુનને બધું યાદ આવે છે, ભગવાનની જે મજાક કરી છે. બરાબર. હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, મેં તો તમને આવા સંબોધો નહીં કર્યા છે. ભગવાન મને ક્ષમા કરજો, મને ખબર નહોતી. એકચ્યુઅલી અર્જુન ને એનો એ ભાવ પણ યાદ છે. બરાબર. એટલે અર્જુન ક્ષમા માંગે છે. બરાબર. અને આગળ, મારા માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પણ મારું મન ભયથી થોડું વિચલિત થયું છે. એ દેવેશ, એ જગતના આધાર, તમે મારા ઉપર પ્રસન્ન થાવ. અને હવે અર્જુન, આપણા માટે પેલા તો વિશ્વરૂપ બતાવી દીધું, એટલે તમને લોકોને એ ડાઉટ ક્લિયર થઈ ગયો હશે કે બધા જ દેવી દેવતાઓ ભગવાનમાંથી પ્રગટ થાય. અનંત કોટી બ્રહ્માંડ માત્ર ભગવાન દ્વારા સંચાલિત થાય છે આ વિશ્વરૂપમાં. હવે કોઈને એમ થાય કે તો પછી વિષ્ણુ કોણ છે? અત્યાર સુધી આ પ્રશ્ન આપણે ઝળહળતો હોય છે મોટા ભાગે, કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે. અર્જુનને ખબર જ હતી કે આવો પ્રશ્ન થશે, એટલે અર્જુન કહે છે કે ભાઈ ભગવાન વિશ્વરૂપ તો બતાવ્યું ને, 1000 હાથ વાળું. લગે હાથ એક કામ કરો ને, તમારું પુરુષોત્તમ વાળું સ્વરૂપ બતાવી દો ને, ભગવત સ્વરૂપ. બરાબર. આ શ્લોકમાં શું કહે છે કે તમારું પુરુષોત્તમ વાળું, તદેવ મેં દર્શે દેવ રૂપમ, એ બતાવો ને. તો અર્જુન હજી વધારે ક્લેરિટી આપે છે. પુરુષોત્તમ વાળું એટલે કયું ખબર છે ભગવાન? 46મા શ્લોકમાં તો કે 1000 ભુજાવાળા પ્રભુ, તમે મને પુરુષોત્તમ વાળું એટલે ચતુર્ભુજ વાળું બતાવો, કે જેની અંદર શંખ ચક્ર ગદા અને પદ્મ છે. તો આ સ્વરૂપ કોનું છે? શંખ ચક્ર ગદા પદ્મ વાળું ભગવાન વિષ્ણુનું, ભગવાન નારાયણનું. બરાબર. એટલે અર્જુન ભગવાને કહે છે કામ કરો ને ભગવાન, મને તો ખબર છે નારાયણ વિષ્ણુ તમારામાંથી જ આવે, તો પછી બતાવી દો ને. લોકોનો એ ડાઉટ એ ક્લિયર થઈ જાય કે તમે બતાવી શકો છો, કારણ કે તમે જ છો, તમારામાંથી તમારી શક્તિ સ્વરૂપે, તમારા પૂર્ણ અંશ સ્વરૂપે પ્રગટ થાય છે. હે કુરુવીર શ્રેષ્ઠ. હવે અર્જુને આ રિક્વેસ્ટ તો બધી નાખી દીધી છે. ભગવાન કે છે, હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા વિશ્વરૂપને કોઈ નથી જોયું. જો બ્રહ્માજીના એક દિવસમાં કૃષ્ણ પ્રગટ થાય, આખા દિવસમાં બ્રહ્માજીના એક દિવસની અંદર 432 કરોડ વર્ષ થાય બ્રહ્માજીનો આખો દિવસ, એટલે આપણા મુજબ. એની અંદર ભગવાન કૃષ્ણ ક્યારે એક જ વાર આવે છે, અને એમાં વિશ્વરૂપ પહેલી જ વાર બતાવ્યું. એટલે બીજા કોઈને આ ક્યારે જોયું નથી આ બ્રહ્માંડની અંદર, આ દિવસની અંદર ક્યારે કોઈ જોયું નથી. એટલે ભગવાન કહે છે કદી કોઈ જોયું નથી, કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન વેદ વાંચવાથી નહીં થાય, યજ્ઞ કરવાથી નહીં થાય, દાન કરવાથી નહીં થાય, સત્કર્મ કરવાથી નહીં થાય, અરે કઠોર તપ કરવાથી પણ હું દર્શન આપું એની ગેરંટી નથી. બરાબર. તો શેનાથી દર્શન થશે એ ભગવાન હમણાં આપણને આગળ કહે છે. આમ તો ઘણી વાર આગળ કીધું છે, તમને લોકોને તો ખ્યાલ પણ છે, ભગવાન ફરીથી કહે છે આ અધ્યાયની અંદર. તો હવે ભગવાન કહે છે કે તું મારા ભયાનક રૂપ જોઈને અત્યંત વ્યથિત થયો છે. વિશ્વરૂપ, બરાબર, 1000 હાથ ને મોટા મોટા દાંત ને બરાબર લાલ આંખો, આ બધું જોઈને અર્જુનને કહે છે ભગવાન કે તું વ્યથિત થયો છે મારું આ ભયાનક રૂપ જોઈને? ભલે સમાપ્ત કરીએ ભાઈ, મારા ભક્ત તું સર્વ વ્યથામાંથી મુક્ત. ભગવાનને બિલકુલ ગમતું નથી. ભગવાનનો ભક્ત જરાય મૂંઝવણમાં પડે તો ભગવાનને પસંદ નથી. ભગવાન કે છોડ ને અર્જુન ભાઈ, આટલું ઘણું છે પ્રચારનું મટીરિયલ, બરાબર, આટલું રાખતું, આટલા શ્લોકો ઘણા પ્રચાર માટેના,
અને છે તો ઘણું બધું બતાવવા જેવું વિશ્વરૂપની અંદર. આ તો તે કાલ વાળું જોયું ને તું ડરી ગયો છું, બાકી છે તો ઘણું બધું બતાવવાનું. પણ એક કામ કરને અર્જુન, તું ડરી ગયો છે ને છોડ ભાઈ, આટલું ઇનફ છે. બરાબર. ભગવાન કે છોડ ભાઈ, વ્યથામાંથી મુક્ત થા, શાંત મનથી. તને કયું ગમે છે? બોલ બોલ, કયું જોવું છે? અર્જુન કે એક કામ કરો ને મને પુરુષોત્તમ વાળું સ્વરૂપ બતાવો, ચતુર્ભુજ. પણ ભગવાનને ખબર હતી કે અર્જુનનું ઓરિજિનલ જે ગમતું રૂપ છે તો બરાબર દ્વિભુજ છે. ચતુર્ભુજ માગે છે એ પણ આપણા માટે જ માગે છે, કે ભાઈ આપને ખબર પડી જાય કૃષ્ણમાંથી વિષ્ણુ આવે. એટલે હવે સંજય આગળ કહે છે ધૃતરાષ્ટ્રને કે અર્જુને જયારે ભગવાનને કીધું કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, બરાબર, તમે તમારું ચતુર્ભુજ સ્વરૂપ બતાવો, તો પરમેશ્વર કૃષ્ણ એનું સાચું ચતુર્ભુજ રૂપ બતાવી દીધું. તરત ભગવાન વિષ્ણુ તરીકે ત્યાં પ્રગટ થઈ ગયા. અને એ વિષ્ણુ તરીકે પ્રગટ થયા પછી છેવટે દ્વિભુજ સ્વરૂપ બતાવી અને ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યા. કારણ કે અર્જુનનો ભય ચતુર્ભુજ થી પણ નહીં. અર્જુનને બરાબર પ્રિય સ્વરૂપ કયું છે? કારણ કે અર્જુન ભગવાનના ભક્ત છે. એને તો વ્રજેન્દ્ર નંદન ગમે છે, ત્રિભંગ લલિત શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ એને ગમે છે. એટલે ભગવાને કીધું મને ખબર છે તારું ગમતું સ્વરૂપ આ છે. જેમ કે તમે લોકો ભાગવતમ વાંચો, તમને ખ્યાલ આવશે કે ગોપીઓની સાથે ભગવાન કૃષ્ણ જયારે લીલા કરતા હતા તો ભગવાન અચાનક જ ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. બરાબર. અને બીજી ક્ષણે ભગવાન તે ચતુર્ભુજ સ્વરૂપમાં પ્રગટ થયા, વિષ્ણુ સ્વરૂપે, એ જ કૃષ્ણ ગોપીઓની સામે. બરાબર. તો ગોપીઓ એને પૂછે છે કે અમારા કૃષ્ણ ક્યાં છે? બરાબર. અમારું મન તો અમારા શ્યામ સુંદરમાં છે, ચતુર્ભુજમાં નહીં. અમારા કૃષ્ણ ક્યાં છે? જોયા છે તમે અમારા કૃષ્ણ? બરાબર. એને કોઈ ઇન્ટરેસ્ટ નથી વિષ્ણુ રૂપ જોવામાં, ચતુર્ભુજ જોવામાં, 1000 વાળું રૂપ જોવામાં, કારણ કે એનાથી એને કોઈ આનંદ નથી. એમાં એ ભગવાનને ખબર છે કે મારો અર્જુન મારો પ્રિય ભક્ત છે અને તને દ્વિભુજ સ્વરૂપ ગમશે. એટલે ભગવાને છેલ્લે અર્જુનને ઉત્સાહિત કરવા માટે દ્વિભુજ. તો આ દ્વિભુજ સ્વરૂપ જે છે એ મૂળ સ્વરૂપ છે, 1000 હાથ વાળું મૂળ નથી, 4 હાથ વાળું મૂળ નથી. કેમ ખબર પડે? ક્યાં લખ્યું છે? તો 11.51 શ્લોક તમે વાંચો ત્યારે ભગવાન એમાં કહે છે અર્જુનને ભગવાન કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું. હવે અત્યારે વિશ્વરૂપ પૂરું થઈ ગયું, ચતુર્ભુજ પણ પૂરું થઈ ગયું. હવે અત્યારે ભગવાન અર્જુનની સામે ઉભા છે કયા સ્વરૂપે? દ્વિભુજ શ્યામ સુંદર 2 હાથ વાળા સ્વરૂપે. ત્યારે ભગવાન કહે છે કે બરાબર, ત્યારે તેને કહ્યું હે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપ, મનુષ્ય સમાન, મનુષ્યને 4 હાથ નથી ને? બરાબર. એટલે અહીંયા કયા સ્વરૂપની વાત થઈ છે? દ્વિભુજ વાળી. એટલે અર્જુન કહે છે કે તમારું મનુષ્ય સમાન, અને એ મૂળ રૂપ છે, ઉપર લખ્યું છે મૂળ. એટલે આમાંથી બધા અવતારો આવે છે. એટલે બધા જ અવતારોનું મૂળ કૃષ્ણ છે અને એ અવતારી તરીકે પણ આવે છે. એટલે અવતાર અને અવતારી બંને કૃષ્ણ છે આ શ્લોકની અંદર. બરાબર. ભગવાન સ્વયં કહે છે. અને આ રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું, મેં મારી મૂળ પ્રકૃતિ પુનઃ પ્રાપ્ત કરી છે. સેમ વસ્તુ તમે પદ્મ પુરાણ પાતાલ ખંડ તમે વાંચો તો પાતાલ ખંડની અંદર ભગવાન શિવજી છે એ કૈલાસ પર્વત ઉપર બેઠા બેઠા ભગવાન વિષ્ણુ ને પ્રસન્ન કરવા માટે તપ કરે છે. ભગવાન વિષ્ણુ એમના લક્ષ્મીજી સાથે પ્રગટ થાય છે. ત્યારે શિવજી એમ કહે છે કે પ્રભુ ચતુર્ભુજ વાળું નહીં, મને તમારું વાળું સ્વરૂપ મને બતાવો ને, મારે એ જોવું છે, શિવજી કહે છે. બરાબર. તમે પદ્મ પુરાણ ખોલજો, ત્યાં છે આખો પ્રસંગ. બરાબર. અને ત્યારે ભગવાન શિવજીને કહે છે કે અચ્છા દ્વિભુજ જોવું હોય તો યમુના તટે વૃંદાવન આવો. તો શિવજી યમુના તટે વૃંદાવન જાય છે અને ત્યાં ભગવાન કૃષ્ણ શ્રીમતી રાધારાણી સાથે અને એની જે 8 મુખ્ય સખીઓ છે એની સાથે દર્શન આપે છે. કઈ ટાઈપનું દર્શન આપે છે બધું વિગતવાર પદ્મ પુરાણની અંદર વર્ણન છે. ભગવાન શિવજી જે ત્યાં સ્તુતિ કરે છે, સ્તુતિ પણ આખેલી ત્યાં લખેલી છે. બરાબર. એટલે શિવજીને પણ કયું સ્વરૂપ ગમે છે? મૂળ 2 હાથ વાળું. એટલે આગળ ભગવાન કહે છે અર્જુન, તું અત્યારે મારા રૂપને જે જોઈ રહ્યો છો, કયું રૂપ જોવે છે અત્યારે? ફરીથી યાદ દેવડાવું. અર્જુન કયું રૂપ જોવે છે? મૂળ રૂપ. કયું? મનુષ્ય સમાન 2 હાથ વાળું. ભગવાન કે એના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. દેવતાઓ આ રૂપનો દર્શન, જેમ મેં તમને હમણાં કહ્યું પદ્મ પુરાણ વાળો પ્રસંગ, બરાબર. અને શિવજીને તો આમે આ રૂપ છે ખૂબ પ્રિય છે, ભગવાનનું મૂળ રૂપ છે. તમને બધાને ખ્યાલ છે કે ભગવાન નાના એવા હતા, બરાબર, જન્મ થયો હતો અને હજી પારણામાં સૂતા હતા ત્યારે શિવજીને એમ થયું કે ચાલને કૃષ્ણના દર્શન કરી આવું. આમ તો ગર્ભમાં હતા ત્યારે રોજ આવતા હતા. ભાગવતમની અંદર વર્ણન છે કે જયારે માતા દેવકીજીના ગર્ભમાં કૃષ્ણ હતા ત્યારે શિવજી અને બીજા બધા દેવતાઓ રોજ આવતા.
પણ પછી જેવા વૃંદાવનમાં શિફ્ટ થઈ ગયા, નંદ બાબા બરાબર એમને નંદ બાબાને ત્યાં ગયા વસુદેવજી લઈને, પછી પણ શિવજીને એમ થતું કે ચાલો ને દર્શન કરી આવું કૃષ્ણને. એક દિવસ જાય છે, વિચાર કરે છે કે સાધુ બનીને જાવ, સંત બનીને જાવ, કઈ રીતના જાવ, બરાબર? કારણ કે પોતે તો તમને ખબર છે અવધૂત વેશની અંદર હતા, તો આવી રીતના જઈશ તો ડરી જશે, બરાબર? સંત બનીને ગયા અને યશોદા માતાજીને ત્યાં ઉભા છે. યશોદા માતાજીને એમ કે ભિક્ષા લેવા આવ્યા છે, ભિક્ષામ દેહી. યશોદા માતાજી અંદરથી કેટલું બધું લઈને આવે છે, ફ્રૂટ ને હીરા મોતી ને બધું વાલ્યું. શિવજી કે નહીં નહીં, મારે કઈ જોઈતું નથી, કે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, મને કોઈ આમાં આસક્તિ છે નહીં. તો કે તો શું જોઈએ? બસ મને કૃષ્ણના દર્શન કરાવો, તમારા લાલાના દર્શન કરવા માટે જ આવ્યો છું, બરાબર? શિવજી અંદર જાય છે, પ્રદક્ષિણા કરે છે, દર્શન કરે છે. આ પેલો પ્રસંગ છે. પછી જયારે ભગવાન નંદગ્રામમાં શિફ્ટ થયા, નંદગ્રામમાં, ત્યારે પણ શિવજી પાછા જાય છે. પણ આ વખતે શિવજી ભૂલી જાય છે, ઉતાવળમાં વેશ બદલવાનું ભૂલી જાય છે, એના ઓરિજિનલ સ્વરૂપમાં ભાગે છે શિવજી. અને ત્યાં યશોદા માતાજી પાસે જાય છે. યશોદા માતાજી જોઈને જ ડરી જાય છે, ઓળખી જ નથી શકતા કે આ શિવજી છે. કારણ કે ભગવાનના ભક્ત યોગ માયામાં છે, ભગવાન જ ઓળખવા નથી દેતા, તો ઓળખતા નથી. અને કે છે કૃષ્ણના દર્શન કરો. ના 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 ના, એ કે મારો કાનુડો એ કે બી જાય તો. હવે જેનાથી કેવાય ભય બરાબર થરથર કાપે, એ કૃષ્ણ છે. આ જેનાથી ભય થરથર કાપે, અને યશોદા માતા એમ કે છે તમને જોઈને મારો કાનુડો બી જાય તો તમને હું દર્શન નહીં આપું, જાઓ. શિવજી ખૂબ દુઃખી થઈ જાય છે કે આ વખતે કૃષ્ણના દર્શન ના થયા. તો આજે પણ નંદગ્રામની બહાર તમે જાઓ તો ત્યાં આશેશ્વર મહાદેવનું મંદિર છે. નંદગ્રામ એકદમ બહાર આશેશ્વર મહાદેવ સુંદર મંદિર છે. શિવજી તે જગ્યાએ જઈને બેઠા અને ધ્યાન કરે છે કે આજે મને ભગવાનના દર્શન ના થયા. ભગવાનને તો ખબર પડી ગઈ કે આજે આ લીલા થઈ છે, બરાબર? તરત ભગવાનને તાવ આવે છે, બરાબર? અને આજુબાજુની બધી લેડીઝ આવે છે. શું થયું? કે કાનુડાને તાવ આવી ગયો છે, કનૈયાને તાવ આવી ગયો છે. એક કામ કરો ને, કોઈ સાધુને બોલાવો, સાધુ માથે હાથ મૂકે તો તાવ તરત ઉતરી જાય ને તપશ્ચર્યા ના બળે. એવું છે યશોદા માતા કે આ તો માં છે, બાળકને સાજો કરવા માટે ગમે તે કરી શકે, બરાબર? તો કે એક કામ કરો, સાધુ કે આ છે જ નહીં, કઈ બેઠા છે ને બોલાવી લો. કોણ હતા? શિવજી. શિવજીને બોલાવ્યા. જેવા શિવજી આવ્યા ને જેવા એકાબીજાની નજર મળી, જોયા તો ભગવાનનો તાવ ઉતરી ગયો. શિવજી ખૂબ પ્રસન્ન થઈ ગયા. આજે ભગવાન ભક્ત ની લે. શિવજી પોતે ભગવાન પણ છે, પોતે ભક્ત પણ છે, બે રોલ ની અંદર છે હંમેશા, બરાબર? તો આવી તો ઘણી બધી શિવજીની લીલાઓ છે. તમને બધાને ખ્યાલ છે, ભગવાન મોટા થયા, શિવજીને રાસલીલામાં એન્ટર થવું હતું, બરાબર? ગોપીઓ પાસે આવે છે, ભાઈ મને એન્ટ્રી આપો, તો કે ના ના, અહીંયા ખાલી ગોપીઓને એન્ટ્રી મળે, તમને એન્ટ્રી ના મળે. તો કે મારે એન્ટર થવું હોય તો શું કરવાનું? તો કે આ બધું આ સાપ ને એ બધું અહીંયા ના ચાલે, ભભૂતિ ને બધું અહીંયા નહીં ચાલે. તો કે તો શું કરવાનું? યમુનાજીમાં સ્નાન કરી આવો. યમુનાજીમાં સ્નાન કરે, સુંદર મજાની ગોપીનો શ્રૃંગાર કરે છે. આજે પણ વૃંદાવન જાવ ત્યાં ગોપેશ્વર મહાદેવ છે ને, બરાબર? તો દેવોના દેવ મહાદેવ, બધા દેવ દેવતાઓ બરાબર ના પૂજ્ય એવા ભગવાન શિવ, ભગવાન મહાદેવ, એમને પણ અતિ પ્રિય રૂપ છે મૂળ સ્વરૂપ. અને એ પણ હંમેશા અવસર શોધતા હોય છે કે ક્યારે આ દ્વિભુજના દર્શન થઈ જાય મને. આ એ સ્વરૂપ છે, બરાબર? એટલા માટે એ સ્વરૂપ કોણ જોઈ શકે? હમણાં આપણે વાત થઈ, વેદો દ્વારા નહીં, દાન દ્વારા નહીં, તપ દ્વારા નહીં, સત્કર્મ દ્વારા નહીં, આપણે વાત થઈ. તો કોણ જોઈ શકે? ભગવાન કહે છે ભક્ત્યાત્વ અનન્યા શક્ય. માત્ર ને માત્ર અનન્ય ભક્ત્યા, અનન્ય ભક્તિ દ્વારા જ મને શક્ય બને છે મૂળ રૂપે જોવો. કોઈને આ બાજુમાં જે ફોટો છે, આ ઓરિજિનલ ફોટો ભગવાનનો, બરાબર? દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ ભગવાન. આ સ્વરૂપના દર્શન માત્ર ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય છે. બીજા કોઈ રસ્તો નથી આ સ્વરૂપને જોવા માટેનો, બરાબર? અને આ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન થાય છે. કોઈ એમ કે કૃષ્ણના પ્રત્યક્ષ દર્શન થાય અત્યારે? આની પેલા પ્રશ્ન પૂછ્યો તો પ્રીતિ માતાજીએ કે ભાઈ અત્યારે ભગવાનને કોઈ દર્શન કરે એવા ભક્તો ખરી? એ બરાબર? તો ભગવાન એક ગેરંટી આપે છે કે અનન્ય ભક્તિ દ્વારા મારા પ્રત્યક્ષ દર્શનનો અધિકારી થઈ જાય છે. અત્યારે પણ અને હમણાં સુધી પણ બરાબર ભગવાન બધાને દર્શન આપે જ છે ને આગળ પણ આપશે. તુલસીદાસજીએ સાક્ષાત દર્શન કર્યા છે. શીલ પ્રભુપાદજીએ કેટલી વખત દર્શન કર્યા છે, બરાબર? ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરે દર્શન કર્યા છે. આપણા ગોસ્વામી રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી રોજ વાતો કરતા. રાધારાણી ઉલટાની એમની સેવામાં ક્યારેક લાગી જતા, ક્યારેક કૃષ્ણ એમની સેવામાં લાગી જતા. સનાતન ગોસ્વામી માળા કરતા હોય તો હિંસક પશુ પક્ષીઓ બધા પશુઓ હેરાન ના કરે તો કૃષ્ણ લાકડી લઈને ઉભા રહી જતા, બરાબર? સિંહ, વાઘ
તો છે પ્રસંગો લખેલા છે ગોસ્વામીઓના હજારો. નરસિંહ મહેતા સાક્ષાત દર્શન કરતા હતા, મીરાબાઈ સાક્ષાત દર્શન કરતા હતા, પ્રત્યક્ષ સામે કૃષ્ણ ઉભા છે. ભક્ત બોડાણા ગાડામાં બેસાડીને દ્વારકાથી લઈ આવે છે. આજે દ્વારકા ને આજે તમે જાઓ ને ડાકોર, તમે કાર લઈને જાઓ ને તોય તમે હવાર પડતા ના પહોંચો. અને કૃષ્ણ બરાબર અને ભક્ત બોડાણા ગાડું લઈને રાત્રે નીકળે છે ને ત્યાં તો વહેલી સવારે ડાકોરમાં હોય છે. બરાબર ભક્ત બોડાણા ધીમે ધીમે ગાડું વકાલે છે. કૃષ્ણ કે કામ કરો, તમારું કામ નહીં, તમે પાછળ બેહો, લાવો, હું તો આનો જૂનો ખેલાડી છું. આપણે તો પેલા ઘોડા ગાડી હકાલેલી છે અર્જુનની, એટલે મને સારથી બનતા સારું આવડે, લાવો તમે પાછળ વયા જાઓ. ભક્ત બોડાણા પાછળ સુવે છે, ભગવાન ગાડું લઈને ત્યાંથી નીકળે છે, બળદ ગાડું. રાત્રે ત્યાંથી નીકળે દ્વારકા, સવાર થઈ ડાકોર. બરાબર. કેટલા બધા પ્રસંગ છે કે ભગવાન પ્રત્યક્ષ દર્શન આપે છે. અને આ જ પદ્ધતિ છે કે જેના દ્વારા ભગવાન વિશેનું જ્ઞાનના રહસ્યને પામી શકાય. કઈ પદ્ધતિ? અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ દ્વારા તમે ભગવાનના જ્ઞાનનું રહસ્યને તમે પામી શકો છો. બીજો કોઈ રસ્તો નથી. ધ્યાન દ્વારા નહીં, યોગ દ્વારા નહીં, સકામ કર્મ દ્વારા નહીં, દાન દ્વારા નહીં, વેદો દ્વારા નહીં, કોઈ પણ રીતે તમે ભગવાનના જ્ઞાનનું રહસ્યને તમે પામી શકતા નથી. પણ અનન્ય ભક્તિ કરે અને રહસ્યને પામે. હે પ્રિય અર્જુન, સકામ કર્મ કે માનસિક તર્ક વિતર્કના સંસર્ગથી તમે રહિત થાવ. સકામ કર્મ નહીં, એનાથી ભગવાન નહીં મળે. માનસિક તર્ક વિતર્કો કરવાથી ભગવાન નહીં મળે. ભગવાન આવા હશે, તેવા હશે, નિરાકાર છે, એનાથી નહીં મળે ભગવાન. બરાબર. એટલે કે છે કે આનાથી રહિત થાવ અને મારી શુદ્ધ ભક્તિમાં પ્રાણ. મત કર્મો, મારા માટે જે કર્મ કરે છે. મત પરમો, બરાબર, મદ ભક્ત, જે મારો ભક્ત છે, બરાબર, અને જેના જીવનનું પરમ ધ્યેય હું જ છું, તો ભગવાન કહે છે કે એ નક્કી મને પામે છે. 100% ગેરંટી છે કે કૃષ્ણના પ્રત્યક્ષ દર્શન થાય છે. અત્યારે પણ થાય, તમને પણ થશે. તો કઈ ચિંતા કરવાની જરૂર નથી. ખાલી રસ્તો એક જ છે, અનન્ય ભક્તિ. બરાબર. અનન્ય ભક્તિની વ્યાખ્યા ભક્તિ રસામૃત સિંધુની અંદર આપી છે. તમે લોકો જેમ જેમ આગળ વધશો, લેવલ 1, 2, 3, તમને ખ્યાલ આવશે અનન્ય ભક્તિ કોને કહેવાય. જેની અંદર અન્ય અભિલાષતા શૂન્યમ, આપણી પોતાની અભિલાષા જયારે શૂન્ય થઈ જાય, બરાબર, અને ભગવાનની ઈચ્છાને જયારે આપણી ઈચ્છા બનાવીને સર્વોપરી બનાવીએ, જ્ઞાન કર્માદિ અનાવૃતમ, કે જેની અંદર શુષ્ક જ્ઞાનને કોઈ લેવા દેવા નથી, જેમાં સકામ કર્મને કોઈ લેવા દેવા નથી, આવી જયારે ભક્તિ થશે, જેને શુદ્ધ ભક્તિ કહેવાય, ત્યારે ભગવાનના દર્શન થશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ વ્યવચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ की जय, श्रील प्रभुपाद की जय, गुरु महाराज की जय. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 હરે હરે. ચાલો સાથે મળીને આપણે એક માળા કરશું. પછી અમરીશ પ્રભુને કંઈક આપણી સાથે શેર કરવું છે, એને પણ આપણે સાંભળીશું. પણ પેલા એક 7 મિનિટની માળા કરીએ, કારણ કે માયાદેવી બહુ પ્રબળ છે. જો થોડુંક 1 મિનિટ પણ મોડું કર્યું એટલે હમણાં ભાગી જશે, કારણ કે માળા કરવી બહુ અઘરી છે. 1 કલાક ને 11 મિનિટનો ક્લાસ આપણે સાંભળી શકશું, પણ 7 મિનિટની માળા આપણાથી થશે નહીં. બરાબર. તો ચાલો હાથમાં લઈ લો માળા અને પ્રેક્ટિસ કરો. બરાબર. આ ઇન્ટર્નશીપ છે આપણી. ઓરિજિનલ જોબ તો ગોલોક ધામમાં છે, ત્યાં આપણે જઈને તો આજ કરવાનું. ઇન્ટર્નશીપમાં ખબર પડે ને, કોઈ પણ જોબમાં તમને પેલા ટ્રેનિંગ આપવામાં આવે, તો આ ટ્રેનિંગ છે. માળા કરવી, મંગલા આરતી કરવી, ભોગ લગાડવો, આ બધી ટ્રેનિંગ છે. આ ટ્રેનિંગમાં પાસ થઈ જશું તો આપને આપણી ઓરિજિનલ જોબ પાછી મળી જશે. શરૂઆત કરશું. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ